जय जनरंजन यमुना तीरावनचारी जय यमुना तीरावनचारी जय राधा माधवा कुंज बिहारी। हरे कृष्णा सर्वेनी तमारो हृदयपूर्वक माताजी। हरे कृष्णा। श्री श्री राधा गोविंद मंदिर ઇસ્કોન નંતુર મંગલુરુના વતીથી આજે જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે। આજે આપણે જઈ રહ્યા છીએ અધ્યાય 3 ની ચર્ચા કરવા માટે। ભગવદ ગીતા બેચ ચાલી રહી છે 33મી અને લેવલ 1 આપણે શીખી રહ્યા છીએ। તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ, એમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ। ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, નામનિષ્ઠદાસ પ્રભુજી, ધર્મેશ પ્રભુજીને વંદન કરીએ અને મંગલાચરણથી આજના આ સેશનની આપણે શરૂઆત કરીએ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी नमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रील प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता चैतन्य चरितामृत की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा माताजी। हरे कृष्णा। વેલકમ એવરીવન। તો આજે આપણે જઈ રહ્યા છીએ લેવલ 1 અને અધ્યાય 3 ની ચર્ચા કરવા। કર્મ યોગ જેનું નામ છે આજના અધ્યાયનું। તો આપણે શરૂઆત કરીશું આજના અધ્યાયની। આજના અધ્યાયને જે ઝાંખી છે એ તમારી સમક્ષ છે કે અર્જુનની મૂંઝવણ। અર્જુનને હવે કન્ફ્યુઝન ફરીથી થઈ રહ્યું છે કે હવે ત્યાગ કરવું છે કે કર્મ। આમ જોવા જઈએ તો આપણે જોયું હતું ને કે કાલનું જે અધ્યાય હતું ગીતાનો સાર શું કામ, તો આપણે જોયું હતું કે સાંખ્ય યોગ એટલે ફક્ત સાંખ્ય વિશે એ અધ્યાયમાં જે ઇન્ફોર્મેશન આપેલી નહોતી। સાંખ્ય યોગ એટલે કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ, એક નથી બે છે। તો આવો જે સાંખ્ય યોગ છે તો ફક્ત સાંખ્ય યોગની જ ઇન્ફોર્મેશન નહોતી, તો ઘણી બધી ત્યાં ભગવાન છે એ જ્ઞાન આપે છે। આખા ભગવદ ગીતામાં આપણે જોયું હતું જે કંઈ પણ છે તો અહીંયા સાર એનું આપેલું છે। પરંતુ અર્જુનજીને 5 પ્રશ્નો જે હતા જેના કારણે ના પાડી રહ્યા હતા, 5 કારણો આપે છે અને ભગવાન 5 જે કારણો હતા એના ઉત્તર આપે છે। તો આમ જોવા જઈએ તો ભગવદ ગીતા બીજા અધ્યાયમાં પૂરી થઈ જાય, પરંતુ અર્જુનજી હવે પ્રશ્ન પૂછે છે અને ભગવાન એના બધા પ્રશ્નોના ઉત્તરો આપે છે। તો એટલે જ આ જે ભગવદ ગીતા છે એને ગ્રંથરાજ પણ કહેવામાં આવે છે। કે જો આપણે કાલે પણ ચર્ચા કરી હતી કે અર્જુનજી અને શ્રી કૃષ્ણ એમના જે સંબંધ છે તો કેટલી નિખાલસતા છે અહીંયા કે અર્જુનજી કેટલા પણ પ્રશ્નો પૂછી શકે છે અને ભગવાન હસતા હસતા કોઈ ઠપકો આપતા નથી અને એને બધા જ પ્રશ્નોના જે ઉત્તરો છે એ આપે છે। તો ત્યાગ શ્રેષ્ઠ છે કે કર્મયોગમાં આગળ વધવું કે ત્યાગ કરવું, એ પ્રશ્ન અર્જુનને ફરીથી થઈ રહ્યું છે।
અને નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે એ ભગવાન આજના આ અધ્યાયમાં જણાવે છે. તો કર્મ કાંડ થી માંડીને કર્મ યોગ સુધીની જે જ્ઞાન છે એ ભગવાન આપે છે. અને સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મ યોગ કરવો જોઈએ. અને વાસના પર વિજય મેળવવો સૌથી મોટો જે દુશ્મન છે આપણો બધાનો, તો એના પર કેવી રીતે વિજય મેળવી શકાય? તો આ ચોથા નંબર ઉપર એક પિક્ચર આપેલું છે. કોઈને ખ્યાલ છે કે કોણ છે આમાં જે મહાત્મા છે? કોણ છે? ફોર્ડ કંપનીના માલિક. ફોર્ડ કંપની જે છે, તો એ કંપની જે મોટર્સની સૌથી મોટી કંપની છે, મોટી કંપનીઓમાંથી એક જે છે, તો એના એક માલિક છે. શું નામ છે એમનું? અમરીશ પ્રભુજી. અમરીશ પ્રભુજી. દીક્ષા લીધેલું નામ અમરીશ પ્રભુજી. હા, દીક્ષા લીધેલું નામ છે અમરીશ પ્રભુજી. અને એના પહેલાનું કયું નામ હતું? આલ્બર્ટ ફોર્ડ. તો પછી પ્રભુપાદ પાસેથી એ દીક્ષા લીધેલી છે એમણે, અને પછીનું એમનું નામ છે અમરીશ પ્રભુજી. તો એ પણ આપણે જોઈ શકીએ કે કેવી રીતે આટલી મોટી કંપની છે, તો આટલી મોટી કંપની સાચવીને કર્મ યોગની વાત કરી રહ્યા છે ને ભગવાનના અધ્યાયમાં. એટલા માટે આ ઉદાહરણ અહીંયા આપેલું છે કે કેવી રીતે આપણે નિયત ફરજો ભગવાને કાલના જ અધ્યાયમાં કહી દીધું છે કે નિયત ફરજો તો બજાવવી છે ને એના પ્રત્યે ક્યારે પણ અનાસક્ત થવાનું નથી. તો કેવી રીતે આપણો જે નિયત ફરજો છે એ બજાવવાની સાથે સાથે આપણે ભગવત પ્રાપ્તિ સુધી જે જર્ની છે એ કરી શકીએ. તો કેવી રીતે કર્મકાંડ એટલે આપણે જે જનરલી જે કંઈ પણ કર્મ કરતા હોઈએ છીએ દિવસથી રાત્રિ સુધીમાં, આપણે જે કર્મ કરીએ તો એ પોતાના માટે જ કરતા હોઈએ છીએ ને. તો હવે કેવી રીતે એ કર્મ યોગ બની શકે છે એ આજના અધ્યાયમાં આપણે જોઈશું. તો કાલનો જે અધ્યાય હતો, બીજો અધ્યાય, તો બીજા અધ્યાયનું જે આપણે જોયું હતું કે કર્મયોગને લગતું એક શ્લોક છે. કયું? તો 2.47. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂર મા તે સંગોસ્ત્વ કર્મણી. શું કીધું હતું ભગવાને? તો તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. ભગવાને કીધું હતું ને કે જે નિયત કર્તવ્ય છે, તમારા જે નિયત ફરજો છે એ તો બજાવવાની જ છે. કર્મોના પ્રત્યે ક્યારે પણ અનાસક્ત થવાનું નથી. અનાસક્તિ ક્યાં છે? તો કર્મના જે ફળો છે એના પ્રત્યે અનાસક્ત થવાનું છે. કૃષ્ણને એ ફળ અર્પણ કરવાના છે. તો આપણે વાત થઈ હતી ને, તો કૃષ્ણને ફળ બધું આપી દઈએ, મહેનત આપણે કરવાની અને ફળ કૃષ્ણને આપી દેવાના. તો કૃષ્ણ શું કરશે? બધા ફળ પોતે રાખી લેશે? તો નહીં. કૃષ્ણ છે એમાંથી જે પાપનો ભાગ છે એ કૃષ્ણ કાઢી લે છે અને કૃપા સ્વરૂપે, એમની દયા સ્વરૂપે, મરસી રૂપે એ આપણને ફળ પાછો પ્રદાન કરે છે. બે બાળકોનું ઉદાહરણ લીધું હતું ને આપણે, કે એક બાળક છે જે સતત કર્મના ફળ પ્રત્યે આસક્તિ છે ને, તો સતત એ જ ભય હોય છે એને કે કેટલા માર્ક્સ આવશે મને, અને પછી ફોકસ શું થાય છે? તો એનું ફોકસ છે એ સ્ટડી પરથી હટીને કર્મના જે ફળ છે એના પ્રત્યેનો જે ફોકસ છે એ લાગી જાય છે. એનું કોન્સન્ટ્રેશન, એનું ધ્યાન છે ત્યાં લાગી જાય છે. અને જો કોઈ બીજો બાળક છે એ શું કરે કે ના, મહેનત કરવું મારી હાથમાં છે, મારે મારી સ્ટડી કરવી જોઈએ, અને ફળ તો છે મારા પરમપિતા કૃષ્ણ એ તો આપશે જ મને. અને આવી રીતે જો સ્ટડી કરે તો આપણે જોયું હતું કે કોનું રિઝલ્ટ સારું આવે છે. તો કર્મના ફળ પ્રત્યે જો આપણે અનાસક્ત રહીએ તો ભૌતિક જગતમાં પણ આપણને એનું જે ફળ છે ને એ સારું ફળ તો અવશ્ય મળે જ છે કોઈ પણ કર્મનો, તો એ વધારે સારું એનું ફળ આપણને મળે છે. અને કૃષ્ણને જો અર્પણ કરીએ તો કૃષ્ણ આપણને દયા સ્વરૂપે એનું ફળ આપે છે. તો જો હવે એક હજી ઉદાહરણ સાથે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે આપણને એમ થાય કે ફળ હું કૃષ્ણને કેમ આપું? તો ફળ એટલે કે જે મેંગોનો એક્ઝામ્પલ અહીંયા આપણે લઈએ છીએ કે આંબો છે, તો આંબાનો જે બીજ છે એ તો મેં વાવ્યું છે. તો જો બીજ છે એ આપણે વાવીએ તો છે, પરંતુ બીજ આવ્યું ક્યાંથી છે? આપણે ક્યાંથી લઈ? આપણે પોતે એ ક્રિએટ કરી શકીએ છીએ? નથી કરી શકતા ને. તો ભગવાને જ આપણને આપેલું છે. તો બીજ જયારે વાવીએ પછી તો એ જે માટી છે તો એના ઉપર પાણી નાખવું, પછી તો જે કંઈ પણ આપણે એના ઉપર ફર્ટિલાઇઝર નાખીએ અથવા તો ખત જે નાખીએ છીએ, તો એ બધું ક્યાંથી આવે છે? ઓર્ગેનિક ખત પણ નાખીએ તો ગાયથી આપણને મળે છે ને. અને બીજું એ કે ભૌતિક પ્રકૃતિ જે 5 તત્વોથી બનેલી છે, તો 7મા અધ્યાયમાં ભગવાન કહે છે ને કે 5 જે મહાભૂત છે, પંચ મહાભૂત, આ તો મારી શક્તિ છે. તો ભગવાનની શક્તિ
ને યુઝ કર્યા વગર આપણે કોઈ પણ વસ્તુ છે એ ક્રિએટ કરી શકતા નથી. તો જમીન જોઈએ છે, તો જમીન ક્યાંથી આવી છે? જમીન આપણે કહીએ કે ના આ આટલું જે એરિયા છે આ તો મારું ખેતર છે, મારી આ જમીન છે, પરંતુ આવી ક્યાંથી છે? આપણે એ બનાવી છે જમીન. કોણે આપી છે? કૃષ્ણએ આપી છે. પછી પાણી જોઈએ એના માટે, તો પાણી ક્યાંથી આવે છે? વરસાદથી આવે છે. વરસાદ આપણે ક્રિએટ કરી શકીએ? વરસાદ નથી કરી શકતા. કોણ આપે છે? તો એ પણ કૃષ્ણ આપે છે. અને પછી આપણે બધાને ખબર છે કે જે ફોટોસિન્થેસિસ પ્રોસેસ છે, જે વનસ્પતિ પોતાનો ખોરાક પોતે બનાવી શકે છે, તો સૌથી ઇમ્પોર્ટન્ટ એના માટે છે સૂર્યનો પ્રકાશ. ક્યાંથી આવે છે? સૂર્યનો પ્રકાશ. તો એ કોણ આપે છે આપણને? કૃષ્ણ આપે છે. તો અલ્ટિમેટલી પછી આવી રીતે મહેનત આપણી જ હોય છે, નો ડાઉટ. મહેનત તો આપણે કરવાની જ છે, ભગવાન પણ કહે છે. તો મહેનત આપણે કરીએ છીએ, પરંતુ જે કંઈ પણ સામાન છે, જે કંઈ પણ વસ્તુઓ વાપરીએ છીએ, એ બધું કોની માલકીની છે? માલકી કોની છે એ આપણને જ્ઞાત હોવું જોઈએ. બધું કૃષ્ણની માલિકીનું છે. તો આપણે પછી કોઈ ઝાડ વાવ્યો, પછી એના જે ફળ થાય છે, તો ફળ ઉપર આપણે કેમ પોતાનો જ હક માની લઈએ? તો ફળ ઉપર પણ કૃષ્ણની માલિકી છે. તો આપણે કૃષ્ણથી જ આપણને પ્રાપ્ત થયું છે, તો પછી એમને આપણે જરૂરથી અર્પણ કરવું જોઈએ. તો આવી રીતે ફળ આપણે કૃષ્ણને અર્પણ કરતા હોઈએ છીએ, અને કૃષ્ણની પછી કૃપા આપણને મળે છે. હવે અધ્યાય 3 અને શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ જાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્ કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. શું કહે છે અર્જુનજી અહીંયા? કે હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? તો અહીંયા 2 શબ્દોથી સંબોધે છે. તો આપણે જોઈશું કે જ્યારે જ્યારે કૃષ્ણને અર્જુનજી કોઈ શબ્દ સાથે સંબોધે છે, તો એનું એક વિશેષ મહત્વ હોય છે. અને કૃષ્ણ પણ અર્જુનને અલગ અલગ શબ્દોથી જ્યારે સંબોધે છે, તો એનું પણ એક મહત્વ છે. તો અહીંયા કહે છે કેશવ અને જનાર્દન. તો શું અર્થ થાય છે તમારા બધા માટે? પ્રશ્ન છે. જનાર્દન એટલે શું કામ? જનાર્દન એટલે શું? અને કેશવ એટલે શું? અને અહીંયા શું કામ કેશવ જ કહીને બોલાવી રહ્યા છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભાવના માતાજી, ધર્મેશ પ્રભુજી, હિમા મોદી માતાજી, કલ્પના માતાજી, કપિલ રાય પ્રભુજી, તમે બોલી શકો છો અનમ્યુટ કરીને, અથવા તો જેને આન્સર આવે એ પણ બોલી શકે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કેશી નામના દૈત્યને માને છે, એટલે કેશવ નામ એવું સંબોધ્યા હતા. જી, ખૂબ સરસ. અને અહીંયા શું કામ પછી કેશવ જ કહીને બોલાવે છે? અર્જુનજીનો સંશય દૂર કરો, એમ જેમ કેશી નામના દૈત્યનો નાશ કરો, એમ મારા સંશયને નાશ કરો એમ. યસ, ખૂબ ખૂબ ધન્યવાદ બાપુજી, બેલા માતાજી, ધન્યવાદ. તો કેશવ એટલે કે કેશી નામનું જે દૈત્ય હતું એ કેવું હતું? તો ઘોડાના રૂપમાં એક વિશાલકાય એ દૈત્ય હતું, અને કૃષ્ણ એને પરાસ્ત કરે છે ને એને મારી નાખે છે. તો હવે અર્જુનજી કહી રહ્યા છે કે તમે આ કેશી નામના દૈત્યને કેવી રીતે પરાસ્ત કર્યું? તો મારા મનમાં પણ આ જે શંકા રૂપી જે ઘોડાઓ છે એનું પણ તમે નાશ કરો, મારા સંશયનો પણ તમે નાશ કરો. એટલા માટે અહીંયા કેશવ કહીને બોલાવી રહ્યા છે. અને જનાર્દન એટલે જગતનું પાલન કરનાર. દુઃખ સમજે. યસ, જગતનું પાલન કરનાર. આર્દન કરવું એટલે કે પાલન કરવું. તો તમે તો જગતના પાલન કરનારા છો, જનાર્દન છો તમે. તમે શું કામ મને યુદ્ધ કરવા માટે પ્રેરી રહ્યા છો? તો એટલા માટે આ અર્જુનજી પૂછી રહ્યા છે. તો હવે કહે છે કે તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ કહો છો, તો શું કામ? મને આ જ કન્ફ્યુઝન તો થઈ રહ્યું છે ને અર્જુનને, કે ત્યાગ કરું હું, બધું છોડીને જાઉં, તો બુદ્ધિ યોગ શ્રેષ્ઠ કહો છો, તો ગુફામાં ચાલી જાઉં ભગવદ્ ગીતા લઈને, અને ત્યાં જઈને હું એનો અભ્યાસ કરીશ, કે પછી હું કર્મ કરું, યુદ્ધ કરું, શું કરું? તો આગળ હજી કહી રહ્યા છે અર્જુનજી, વ્યામિ શ્રેણેવ વાક્યેન બુદ્ધિમોહ યસીવ મે તદ એકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો અહમાપ્નુયામ. શું કહે છે? કે આપના દ્વિઅર્થી વ્યામિ શ્રેણેવ વાક્યનો, કે આ જે તમે વાક્ય કહી રહ્યા છો તો દ્વિઅર્થી છે, તો એનાથી મને હજી મારી મતિ છે
આવા દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. તદ એકમ વતો, કે એટલે કોઈ પણ એક માર્ગ મને તમે કહો ને ભગવાન, કે કયા માર્ગે જાઉં હું? બધું છોડીને ગુફામાં ચાલી જાઉં, આમ ઓમ કરીને ધ્યાનમાં બેસી જાઉં, અથવા તો જેમ હનુમાનજીએ કર્યું હતું કે જે કંઈ પણ કરતા હતા પ્રભુ શ્રી રામ માટે કરતા હતા, તો તમે કહી રહ્યા છો એ કરું હું, શું કરું? તો પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. ભગવાન હવે જણાવી રહ્યા છે શું કે આ જે ભૌતિક પ્રકૃતિ દ્વારા જે આપણને ગુણો મેળવ્યા છે, કયા ગુણો છે ભૌતિક પ્રકૃતિના? 3 મુખ્ય ગુણો કયા કયા છે? રજો, તમસ, સત્વ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આના ઉપર ભગવદ્ ગીતાનો એક આખો અધ્યાય છે જ્યાં આપણે ડિટેલમાં આ 3 ગુણો વિશે જાણીશું. કયો અધ્યાય છે, કોઈને ખ્યાલ છે? 14. અધ્યાય નંબર 14. અને નામ શું છે એનું? ત્રયોદશ. ગુણત્રય વિભાગ યોગો નામ. Yes, ખૂબ સરસ. તો ભગવદ્ ગીતાના બધા અધ્યાયોના નામ પણ આપણને ખબર હોવી જોઈએ. એક દિવસ આપણે ટ્રાય કરીશું કે કોને કોને આવડે છે બધા અધ્યાયનું નામ આપણે લઈશું. તો 14મા અધ્યાયમાં આપણે પ્રકૃતિના ગુણો વિશે ડિટેલમાં જોઈશું. જે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે ભૌતિક પ્રકૃતિ દ્વારા બધાને જે ગુણો મળે છે ને, તો એના અનુસાર જો એક ક્ષણ પણ આપણે કર્મ કર્યા વિના તો રહી શકતા નથી. અને જે પણ આપણો એક સાયકોફિઝિકલ નેચર હોય છે પ્રત્યેક વ્યક્તિનું, એના અનુસાર એ કર્મ તો કરે જ છે. તો અહીંયા જો આગળ પણ કાલના અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન જે છે વર્ણ વ્યવસ્થા એટલે કે 4 જે વર્ણ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો એ કયા વિભાગ ઉપર કહે છે ભગવાન? ગુણ કર્મ વિભાગ. તો કાલના અધ્યાયમાં આપણે જોઈશું. તો અહીંયા ભગવાન કહે છે કે જે ભૌતિક પ્રકૃતિ દ્વારા જેવા જેવા ગુણો આપણે ડેવલપ કર્યા છે એના અનુસાર આપણે કર્મ કરવું જોઈએ. તો બ્રાહ્મણના ગુણો ધરાવતા હોય 18મા અધ્યાયમાં હજી ડિટેલમાં ભગવાન જણાવે છે કે બ્રાહ્મણમાં કયા કયા ગુણો હોવા જોઈએ. એવું નહીં, ક્યાંય ભગવદ્ ગીતામાં એવું કીધેલું નથી કે જન્મ વિશે નથી જણાવેલું. ગુણ અને કર્મ, જો તમારામાં એવા ગુણ છે તો તમે એ જે કેટેગરીઝ છે 4, તો એમાંથી તમે એકમાં આવો છો. જેમ કે બ્રાહ્મણના ગુણો, અમુક ગુણો બતાવે છે 18મા અધ્યાયમાં, આ બધા ગુણો તમે ધરાવો છો તો તમે બ્રાહ્મણ કહેવાઓ. અને ક્ષત્રિયના ગુણો છે અમુક, તો આ બધા ગુણો તમારામાં છે તો તમે ક્ષત્રિય કહેવાઓ છો. તો આવું નહીં કે બ્રાહ્મણનો દીકરો છે એટલે બ્રાહ્મણ, તો આવું ક્યાંય પણ ભગવદ્ ગીતામાં ઉલ્લેખ કરેલું નથી. તો પ્રત્યેક મનુષ્ય છે પ્રકૃતિનો જે ગુણ છે એ ડેવલપ કર્યા હોય એના અનુસાર કર્મ તો કરે જ છે. કર્મ કર્યા વિના ક્યારે પણ રહી શકતો નથી. હવે આગળ શું જણાવી રહ્યા છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે, જો કર્મેન્દ્રિયોને કાબુમાં રાખવાનો વિરોધ કરે છે ભગવાન, પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. મિથ્યાચાર, આ શબ્દ ભગવાન અહીંયા યુઝ કરી રહ્યા છે. તો જો અમુક લોકો છે ને, બધાના ઘરમાં કઈ ને કઈ ડિફિકલ્ટી, હવે આપણે બધા કલયુગમાં છીએ અને કલયુગમાં તો, અને આમ પણ જયારે 8મા અધ્યાયમાં આવશો ત્યારે ખબર પડશે કે ભગવાન શું કહે છે આ ભૌતિક જગત છે એના વિશે, કે આ જે ભૌતિક જગત છે જેનું સર્જન ભગવાન કહે છે કે મેં કર્યું છે. આ જગતનું નિર્માણ, તો જગત કેવું છે એના મેન્યુફેક્ચરર ભગવાન પોતે કહે છે કે આ દુઃખાલયમ છે અને અશાશ્વતમ છે. તો અહીંયા બધાને, અને હમણાં તો આપણે કલયુગમાં છીએ તો બધાને કોઈ ને કોઈ ડિફિકલ્ટીઝ હોય જ છે, બધા પાસે કોઈ ને કોઈ પ્રોબ્લેમ્સ તો હોય જ છે. ઘરમાં હોઈએ, કોઈ સ્ટુડન્ટ છે તો સ્કૂલમાં છે, બધી જગ્યાએ કામ ઉપર છીએ આપણે, વ્યવસાયમાં છીએ, તો બધી જગ્યાએ આપણને કોઈ ના કોઈ પ્રોબ્લેમ ફેસ કરવા જ પડે છે ડે ટુ ડે લાઈફમાં. તો પછી કોઈ જો કહે કે ના મારી પત્ની છે ને એ ઘરમાં ખૂબ કે કુકુ કરે છે, ચલો છોડો ઘર બાર ઓર ચલો હરિદ્વાર, તો આવી રીતે નીકળી તો જાય. એટલે કર્મેન્દ્રિયોથી ત્યાગ કરી લીધું, કે બધું કામ છોડી દીધું અને પોતાની જવાબદારી પણ છોડી દીધી, અને ક્યાં ગયા તો હરિદ્વાર. અને ત્યાં જઈને પછી એટલી વ્યવસ્થાનો સંન્યાસ લઈ લીધું. આવું આપણે જોતા હોઈએ છીએ ને કે ઘણા બધા લોકો છે કે જે ધામની જગ્યાઓ હોય, હરિદ્વાર હોય, દ્વારિકા હોય, વૃંદાવન હોય, એવા ધામની જગ્યા પર રહેતા હોય છે. તો સંન્યાસ તમે લીધું છે, બધું છોડ્યું છે, તો એનું હાયર પર્પઝ હોવું જોઈએ. અને આપણને અભયમ નામનું જે ગુણ છે પ્રભુપાદજી ખૂબ ક્લિયરલી કહે છે
કે જે દૈવી અને આસુરી ગુણ વાળું 16મો અધ્યાય જયારે આવે છે ત્યારે કહે છે ને કે અભયમ નામનું જે ગુણ છે એ જયારે ડેવલપ થાય ત્યારે જ કોઈ પણ વ્યક્તિએ સંન્યાસ લેવું જોઈએ. તો જો સંન્યાસ લઈ લે અને ક્યારે લેવું જોઈએ એક તો સંન્યાસ જ્યારે ડિટેચમેન્ટ એટલે કે ભૌતિક પ્રકૃતિ છે, ભૌતિક જે વસ્તુઓ છે એના પ્રત્યે ડિટેચમેન્ટ થઈ ગયું છે કમ્પ્લીટલી, અને અટેચમેન્ટ જે છે કોના પ્રત્યે તો કૃષ્ણ પ્રત્યે, કૃષ્ણ પ્રત્યે અટેચમેન્ટ વધારે હાયર લેવલનું હોય ત્યારે એ ડિટેચમેન્ટ આપણે કરવું જોઈએ. તો આસક્તિ કોના પ્રત્યે કૃષ્ણ પ્રત્યે, ત્યારે જ આ વિરક્તિ જગત પ્રત્યે આપણે કરવું જોઈએ. પરંતુ આ છોડીને તો ચાલ્યા જાય, શું કામ? કારણ કે અહીંયા તો ખૂબ પ્રોબ્લેમ છે, ચલો છોડીને જતા રહીએ. તો શું થાય છે તો ભગવાન કહે છે ત્યાં જઈને પછી કારણ કે કર્મો એવા નહોતા એટલે શુદ્ધિ આવી નહોતી અને બધું છોડીને ચાલ્યા ગયા. તો ત્યાં જઈને પછી યાદ આવે કે હા મારી પત્નીને ખૂબ ઝઘડા તો કરતી હતી, પરંતુ હા ઘરે જયારે આવું ને સાંજે ત્યારે મને પૂછતી તો હતી કે આખો દિવસ તમારું કેવું ગયું, મને ચા આપતી હતી, મને 2 ટાઈમનું ગરમ ભોજન આપતી હતી. તો ત્યાં જઈને પછી આવા જો વિચારો આવે તો એટલે કે મનમાં તો તમારા વિશે વાસનાથી તો તમારે એ તો કંટ્રોલમાં નથી તમારો, તો કર્મેન્દ્રિયથી તમે ત્યાગ લીધું છે, તો એનાથી ત્યાગ મનથી બધું ત્યાગ કરવું છે. તો ભગવાન કહે છે તો પછી તો એ મિથ્યાચારી થઈ ગયું, પ્રિટેન્ડર થઈ ગયો. ભગવાનને આવા મિથ્યાચારી બિલકુલ પણ પસંદ નથી. જો અહીંયા એક સાધુ છે, એના હાથોમાં કઈ કઈ વસ્તુ છે જે એને ન શોભે એવી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એક તો એના હાથમાં સિગાર છે, હાથમાં ચાંદીના કડા પહેર્યા છે, મોબાઈલ છે. જી. તો જો બધું છોડીને ગયા છે ને કોના માટે? કે હાયર પર્પસ છે, કૃષ્ણ માટે, ભગવાનની પ્રાપ્તિ માટે બધું છોડ્યું છે. તો સંન્યાસીનો વાસ્તવિક જો કર્તવ્ય છે એ તો શું હોય છે કે સમાજમાં જઈને જાગૃતિ ફેલાવવાનો. તો એ તો નથી કરતા અને પોતે પણ વિષય જો આ જે લઈ રહ્યા છે સિગરેટ, એનું અર્થ શું થયું કે પોતાની ઇન્દ્રિયો ઉપર તો એમનો કંટ્રોલ નથી, એટલા માટે તો આ યુઝ કરી રહ્યા છે. તો ઇન્દ્રિયોને કાબુમાં રાખવાનું છે, તો એ તો કર્યું નથી અને સંન્યાસ લઈ લીધો. તો ભગવાન કહે છે કે આવું વર્તન તો મિથ્યાચારી કહેવાય. મોટા મોટા કડા પહેર્યા છે અને મોબાઈલ પણ, જો મોબાઈલ આપણી પાસે છે અને એ જો આપણે કૃષ્ણની સેવામાં લગાડીએ તો જેવી રીતે આપણે બધા હમણાં કરી રહ્યા છીએ કે ઘેર બેઠા આપણે એકબીજા સાથે ભગવદ્ ગીતાની ચર્ચા કરી રહ્યા છે ને, તો મોબાઈલના મારફતે ઘણી બધી વસ્તુઓ છે ને મોબાઈલમાં, પરંતુ તમે બધા સુકૃતિના સ્વામી છો. આપણે 7મા અધ્યાયમાં જયારે આવીશું ત્યારે જોઈશું કે તમે બધાએ આ માર્ગ ઉપર જે તમે બધા આવ્યા છો ભગવદ્ ગીતાને સમજવા માટે, તો કૃષ્ણ છે એ પોતે કહે છે કે જેની સુકૃતિઓ હોય એ જ આ માર્ગ ઉપર આવી શકે છે. તો મોબાઈલનો ઉપયોગ જે છે એ પણ સોશિયલ મીડિયા વાપરવા માટે કરીએ, જે આપણે બધા કરતા હોઈએ છીએ જનરલી આજકાલ. તો સંન્યાસ લીધા પાછળ પણ એ જ કરવાનું તો મિથ્યાચાર થયું, પ્રિટેન્ડર થયું. તો ભગવાન આવું મિથ્યાચારી બનવા માટે અર્જુનજીને ના પાડી છે. તો અહીંયા એક શ્રીમદ ભાગવતમનો એક પ્રસંગ છે. ભરત રાજાની જે સ્ટોરી છે એ ખૂબ મોટી છે, એ આપણે અહીંયા શોર્ટમાં લેવા માટે પ્રયત્ન કરીશું. કે ભરત રાજા કોણ હતા? તો ઋષભદેવ એમના એ પુત્ર હતા. ઋષભદેવ શ્રીમદ ભાગવતમમાં ઉલ્લેખ છે કે ભગવાનના 24 અવતારો છે, તો એમાંથી જ એક અવતાર છે ઋષભદેવ. તો એમના પુત્ર હતા ભરત મહારાજ, જેમના નામ પરથી આપણો જે દેશ છે ને એનું નામ પડ્યું છે ભારત. તો એટલા મોટા સમ્રાટ હતા, એ બધું જ એમની પાસે વૈભવ હતું, પરંતુ કેવું હતું ને, પહેલા વર્ણાશ્રમ વ્યવસ્થા હતી, બધાને ખ્યાલ છે ને વર્ણાશ્રમ, કે 25 વર્ષ સુધી તો બ્રહ્મચારી આશ્રમ હતું, એટલે કે ગુરુકુલમાં જાય ત્યાં શિક્ષણ પ્રાપ્ત કરે, અને પછી તો ગૃહસ્થાશ્રમમાં આવે અને 25 વર્ષ ત્યાં, એટલે કે 26 વર્ષથી 50 વર્ષ સુધી. અને પછી એના પાછળ તો 51મો વર્ષ જયારે શરૂ થાય તો વાનપ્રસ્થાશ્રમ માટે નીકળી જાય છે. તો 25 આવી રીતે, એટલે 20 જેટલો પણ આયુષ્ય છે તો 25 આવી રીતે ડિવિઝન હોય છે 4 આશ્રમમાં, અને છેલ્લે આવે છે સંન્યાસ આશ્રમ. તો એક જ જીવનમાં આપણે કેવી રીતે ભગવત પ્રાપ્તિ કરી શકીએ એના માટે આ વર્ણાશ્રમ વ્યવસ્થા બનાવેલી હતી. તો પછી એ ગુરુકુલમાં ભણેલા હતા તો એમને ખબર હતી કે આ લાઈફનો હાયર પર્પસ શું છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા વિશે કે હું કોણ છું અને મારું ધ્યેય શું હોવું જોઈએ. આ મનુષ્ય જીવન મને મળ્યું છે તો ભગવત પ્રાપ્તિ મારું ધ્યેય હોવું જોઈએ, એ એમને ખબર હતી. એટલે જયારે વાનપ્રસ્થાશ્રમનો એમનો સમય આવે છે ત્યારે આટલો મોટો સામ્રાજ્ય છે એ બધું છોડીને ત્યાંથી નીકળી જાય છે.
અને એમના 5 પુત્રો હોય છે અને એમની પત્નીનું નામ હોય છે પાંચજની. તો એ ના પાડે છે કે તમે જતા નહીં, પરંતુ ભરત મહારાજને તો ખબર હતી હાયર પર્પઝ તો, એટલા માટે એ બધું જ આપણે કાલે પણ જોયું હતું ને કે કૃષ્ણ માટે બલિદાન, તો ભરત મહારાજનો આપણે દાખલો જોયો હતો ને કે આટલો મોટો સામ્રાજ્ય છોડીને જવા માટે પછી એ વિચાર કરતા નહોતા અને પછી ચાલ્યા જાય વનમાં. અને ત્યાં જઈને શું કરે છે, તો ત્યાં જઈને ખૂબ હવન કરે છે, હવન કરે, યજ્ઞ કરે, ભગવાનને પ્રસન્ન કરવા માટેના બધા પ્રયત્નો કરે છે. અને એક દિવસ શું થાય છે કે ત્યાં એ હવન કરતા હોય છે અને ત્યાં એમને કંઈક એવું અવાજ આવે છે, તો એ જોઈ છે કે શું થઈ રહ્યું છે. તો એક ગર્ભિણી હરિણ હોય છે એ ત્યાંથી ભાગતી હોય છે અને એની પાછળ પાછળ એક હિંસક પશુ આવતું હોય છે, તો જે એને ખાવા માટે એની પાછળ પડેલું હોય છે. તો એ ગર્ભિણી હરિણ હોય છે, એ આગળ નદી હોય તો એમાં એ કૂદકો મારી નાખે છે અને એ દરમિયાન શું થાય, તો એનો પ્રસવ થઈ જાય છે. એક નાનકડા હરિણને એ જન્મ આપે છે અને પોતે પાણીમાં તણાઈ જાય છે, એટલે કે એ પોતે જે હરિણ હતી એનું મૃત્યુ ત્યાં થઈ જાય છે. તો ભરત રાજા આ બધું ઘટના છે એ જોય છે અને ભગવાનના ભક્ત હતા ને, આપણે જોયું ને કે ભગવાન માટે આટલું મોટું સામ્રાજ્ય છોડીને પોતાના પુત્રોને બધું આપીને નીકળી જાય છે. તો કરુણા હોય છે એમાં, તો કરુણા આવે છે કોના પ્રત્યે, આ નાનકડો જે હરિણ છે એમને એમ થાય છે કે હમણાં તો આ જન્મ લીધું છે અને હમણાં જ એની માતા જતી રહી, તો કરુણા આવે છે. કરુણા આવે છે તો એને લઈ આવે છે, તો એની દેખભાલ કરવા લાગે છે. પછી તો મારું તો ફરજ બને છે કે એની હું દેખભાલ કરું, દેખભાલ કરે છે, એને લઈ આવે છે, ત્યાં સુધી પણ કોઈ વાંધો નથી. પરંતુ શું કરવું જોઈતું હતું કે જયારે મોટું થાય ત્યારે એને છોડી દેવું જોઈતું હતું ને, તો હરણ પ્રત્યે આસક્તિ થઈ જાય છે એ ભરત મહારાજને. ભગવત પ્રાપ્તિ માટે આટલું મોટું સામ્રાજ્ય બધું જ ત્યાગ કરીને નીકળી ગયા અને પછી વનમાં જઈને શું થઈ ગયું, તો હરણના બચ્ચામાં એમને ખૂબ આસક્તિ થઈ ગઈ. અને આસક્તિ શું કરે છે, આપણે જોયું હતું ને ધૃતરાષ્ટ્રનો જયારે આપણે જોઈ રહ્યા હતા માનસિકતા, આસક્તિ છે એ બાંધે છે. તો આસક્તિના કારણે ફસાઈ જાય છે. હરિણમાં ખૂબ આસક્તિ હોય, પછી થોડુંક મોટું થાય તો અહીંયા કૂદકા મારે, ત્યાં કૂદકા મારે અને એ જ્યાં પણ જાય ને એ ભરત મહારાજ ત્યાં એની સાથે જ લઈને જતા હોય છે કે લકડીઓ ભેગી કરવા જાય હવન માટે, ત્યાં પણ એની સાથે ને સાથે લઈને જાય. પરંતુ મોટું થાય ત્યારે તો પછી એ પોતાની મેળે અહીંયા ત્યાં કૂદકો મારતો હોય છે. તો એક દિવસ એવું જ થાય છે, મોટું થઈ જાય છે, થોડુંક દૂર જતું રહે છે આ જે હરણનું બચ્ચું છે ને. તો પછી ભરત મહારાજને તો આખો દિવસ એનું જ ધ્યાન હોય કે આ હરણનું બચ્ચું શું કરે છે, જેના માટે આવ્યા હતા એટલે કે હવન વગેરે કરતા હતા અહીંયા ભગવાન માટે, એ બધું તો સાઈડ પર રહી જાય છે અને હરણના બચ્ચામાં જેમનું ધ્યાન હોય કે શું કર્યું હશે, એને જમ્યું હશે કે નહીં, ક્યાં કૂદકા મારતું હશે, આખો દિવસ એ જ વિચારે કરીને એક દિવસ જયારે એ આવતું નથી પાછું, એને દેખાતું નથી, ઘણી વાર થઈ હરણનું બચ્ચું નથી દેખાઈ રહ્યું, તો એને શોધવા માટે એ નીકળે છે. અને હરણને બચ્ચાને એનું જ સ્મરણ સતત એમના મનમાં હોય છે. અને એ સ્મરણ કરતા કરતા શું થાય છે, તો એક ટેકડી જેવું હોય છે, એના પરથી એમનું પગ છે એ સ્લીપ થઈ જાય છે અને ત્યાં પડીને શું થાય, તો એમનું મૃત્યુ ત્યાં થઈ જાય છે. અને અંત સમયમાં શું હતું, તો હરણનો જ એમને ખ્યાલ હતું. તો 8મા અધ્યાયમાં જયારે આપણે આવીશું ત્યારે આપણે જોઈશું કે 8મા અધ્યાયના 5મા શ્લોકમાં શું કહે છે ભગવાન, કે અંતકાલે ચ મામ એવ સ્મરન મુક્ત્વા કલીવરમ, કે અંતકાલે જયારે શરીરનો ત્યાગ કરો ત્યારે જો મારું સ્મરણ કરશો, એટલે કે ભગવાન કૃષ્ણનો, તો મને પ્રાપ્ત કરશો. અને આગળ 6થા શ્લોકમાં શું કહે છે કે યમ યમ પાપી સ્મરન ભાવ ત્યજન્તે કલેવરમ, અને જે ભાવમાં તમે શરીરનો ત્યાગ કરશો તો એ ભાવને તમે પ્રાપ્ત કરશો. અંતકાલે શું થયું છે, હરણનું સ્મરણ થયું છે. તો પછી હરણની યોનિમાં જન્મ લેવું પડે છે ભરત મહારાજને, હરણની યોનિમાં જન્મ લેવું પડે છે. પછી શું થાય છે કે હરણની યોનિમાં જયારે જન્મ મળે છે, સુકૃતિઓ હતી ને પહેલાના જન્મની સુકૃતિઓ એટલે કે પુણ્ય કર્મો, જેના કારણે શું થાય છે કે એમના પહેલાનો જે જન્મ હતું ભરત મહારાજ વાળું, એનું સ્મરણ રહે છે. તો એમને યાદ આવે છે કે અરે આટલું બધું સામ્રાજ્ય મેં મૂકી દીધું હતું અને પછી હરણના બચ્ચામાં આસક્તિના કારણે શું થયું, તો મને હરણની યોનિમાં જન્મ લેવું પડ્યું. તો પછી એ શું કરે છે, ત્યાં એક સાધુ સંતો રહેતા હોય ને એ જગ્યાએ જાય, આશ્રમ જેવું હોય છે, અને પછી ત્યાં એ રહેતો હોય છે હરણના રૂપમાં. અને થોડાક સમય પાછળ ત્યાં આગ લાગી જાય છે, વનમાં જયારે આગ લાગે છે અને ત્યાં એ પોતાનું શરીર છે એ હરણના રૂપમાં એ ત્યાગ કરી દે છે. અને એની પાછળ જે જન્મ મળે છે, તો પછી બ્રાહ્મણ કુટુંબમાં એમનો જન્મ થાય છે.
તો બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થાય તો ફરીથી પહેલાના જે 2 જન્મો છે એ ભગવાનની કૃપાથી એમને સ્મરણ રહે છે. તો એમને યાદ આવે છે કે અરે ભરત મહારાજ હતો હું, પછી હરણ બધું છોડીને ગયો, હરણમાં આસક્તિ થઈ, હરણની યોનિમાં જન્મ લેવું પડ્યું, બે મારા જન્મો છે એ તો નિષ્ફળ ગયા છે. તો હવે આ જન્મમાં મારે કોઈ રિસ્ક લેવું નથી, મારે તો ખૂબ સતર્ક રહેવાનું છે. તો કઈ બોલતા જ નથી. તો પછી શું બધા એમનું નામ નાખી દે છે જડ ભરત. અરે એ તો કઈ બોલતું જ નથી, તો જડ ભરત કરીને એમનું નામ મૂકી દે છે. શું કામ નથી બોલતા? જ્ઞાની તો ખૂબ જ હતા, પરંતુ એમને ફસાવવાની કોઈ રિસ્ક લેવું જ નહોતું, એટલા માટે એ મોઢું છે પોતાનું ખોલતા જ નથી. તો એક સમય શું થાય છે કે અમુક લૂંટારા હોય છે ગામમાં, તો એ મહાકાલીના ભક્ત હોય છે. તો બલિ આપવી હોય છે માતાજીને, તો બલિ આપવા માટે શોધે છે કે કોને લઈ જઈએ. તો પછી જળ ભરતને લઈ જાય છે. આ તો કઈ બોલતો નથી, ચલો આને જ આપણે લઈ જઈએ. આવી રીતે જળ ભરતને ત્યાં લઈ જાય, અને જેમ બલિ આપવા માટે તૈયારી કરે છે, ને જેમ બલિ આપવા જાય તો ત્યાં મહાકાલી છે એ પોતે પ્રકટ થાય છે. મહાકાલી કોણ છે? તો એ દુર્ગાનો એક વિસ્તાર છે. દુર્ગા કોણ છે? તો પાર્વતીજી છે. પાર્વતી કોણ છે? શિવજીના પત્ની છે. તો પદ્મ પુરાણમાં શિવજી પોતાના પત્નીને પાર્વતીજીને કહે છે ને કે જે કૃષ્ણ છે, તો કૃષ્ણ જ બધાના નિયંતા છે, ને કૃષ્ણના ભક્ત છે, જે વાસુદેવના ભક્ત છે એ મને ખૂબ પ્રિય છે, એવું શિવજી છે એ પાર્વતીને જણાવે છે. તો શું કરે છે અહીંયા મહાકાલી રૂપમાં કે પોતાના જે ભક્તો હતા, એટલે કે જે લૂંટારાઓ હતા એ તો મહાકાલીના ભક્તો હતા, તો પોતાના ભક્તોને જ ત્યાં એમનો શિરચ્છેદ કરી દે છે. બધાને એ ત્યાં જ મારી નાખે છે અને જળ ભરતને બચાવે છે. શું કામ? કારણ કે કૃષ્ણના એ ભક્ત છે. અને પછી થોડાક સમય પાછળ ફરીથી એક ઘટના થાય છે કે ત્યાં એક રાજા રાહુગણની પાલખી છે એ જતી હોય છે, અને પાલખી ઉપાડવા માટે ને એક વ્યક્તિ ઓછું પડે છે. તો પછી કોને લેવું? તો જળ ભરત એમને દેખાય છે, એને લઈ જાય છે. ને જળ ભરત જે તો અહીંયા મોઢું ખોલતા જ નથી, અને શું કરે છે? જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો પાલખી ઉપાડવા માટે પછી જળ ભરતને લઈ જાય, અને જળ ભરત તો નીચે જોઈને ચાલ્યા કરે. શું કામ? કારણ કે એક પણ જીવજંતુ છે એ પગની નીચે, કીડી પણ પગની નીચે આવીને કચડાઈને એનું મૃત્યુ ન થાય, મારાથી કોઈ પણ પાપ થવું ન જોઈએ, એટલા માટે ખૂબ સતર્કતા એ રાખે છે. તો પછી નીચે જોઈને ચાલે, તો અહીંયાથી ઠેકડો મારે, ત્યાં કોઈ જીવજંતુ દેખાય તો અહીંયા ઠેકડો મારે. તો આમ કરતા હોય તો શું થાય કે આ જે રાજા રાહુગણ છે એની પાલખી આખી આમ હલક ડુલક થતી હોય છે. તો રાજાને ખૂબ ગુસ્સો આવી જાય છે. પછી રાજા પોતાની પાલખીને ત્યાં જ રોકે છે અને પૂછે છે કે કોણ છે આ મૂર્ખ વ્યક્તિ, એને પાલખી ઉપાડતા પણ નથી આવડતું. અને પોતે ત્યાં ઉતરીને અને પછી એ જે વ્યક્તિ છે એટલે કે જળ ભરત એને ખૂબ પછી સંભળાવે છે, ન બોલવાના શબ્દો પણ કહે છે. અને પછી જળ ભરત જ્યારે બોલવાની શરૂઆત કરે છે ત્યારે બધું બતાવે છે. પહેલાના જન્મમાં મહારાજ ભરત હતા, પછી હરણમાં આસક્તિના કારણે હરણની યોનિમાં જન્મ લેવું પડ્યું, અને ફરીથી હવે આ જન્મ મળ્યું છે, તો એટલા માટે સતર્કતા રાખે છે. અને જે હાયર પર્પઝ છે મનુષ્ય જીવનનો, એ પ્રાપ્ત કરવા માટે આપણે બધાએ પ્રયત્ન કરવું જોઈએ. તો એ બધું જ્ઞાન જ્યારે આપે છે ત્યારે રાજા રાહુગણ છે એ ક્ષમા યાચના કરે છે, એ પણ ભગવાનના ભક્ત બની જાય છે. તો આવી સુંદર મજાની ભરત મહારાજની ઘટના આવે છે શ્રીમદ ભાગવતમ અને સ્કંદ 5માં. તો આ ઘટના અહીંયા આપણે લીધી શું કામ? કારણ કે આપણે જોયું ને કે સંન્યાસ વિશે અર્જુનજી પૂછી રહ્યા છે, તો બધું જ કેટલું બધું હતું એમની પાસે, બધું ત્યાગ કરીને ગયા હતા ને વનમાં ભરત મહારાજ, પરંતુ હરણમાં આસક્તિના કારણે શું થયું? ફરીથી 2 જન્મો હજી પણ એમને લેવા પડ્યા હતા. તો આવી રીતે સંન્યાસ ન લેવું જોઈએ, એ ભગવાન અહીંયા જણાવે છે. તો આગળ શું કહે છે? પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામૃત કર્મનો આરંભ કરે છે, તો તે ઘણો ચડિયાતો છે. કે જો મન છે, મન દ્વારા આપણી કર્મેન્દ્રિયો છે એને નિયંત્રિત રાખવું છે. કેવી રીતે? જે કંઈ પણ આપણે કર્મ કરતા હોઈએ છીએ એના સેન્ટરમાં કૃષ્ણને રાખવાનું છે. તો આપણા ઘરના સ્વામી છે, કાલે આપણે વાત કરી હતી ને કે કૃષ્ણ સાથે સંબંધ કેવી રીતે રાખવાનું છે. કૃષ્ણ આપણા સ્વામી છે, આપણા ઘરના મુખિયા છે. તો એવી રીતે કૃષ્ણ વિશે જ આપણે વિચારવાનું. જ્યારે પણ આપણે રસોઈ પણ બનાવતા હોઈએ તો હું કૃષ્ણ માટે બનાવી દઈ છું. આપણું ઘર છે પણ કોનું છે? કૃષ્ણની માલિકીનું છે.
તો કૃષ્ણને તો આવા ઘરમાં ન રખાય. તો આવી રીતે વિચારીને ઘરનું જે ક્લિનિંગ છે એ કરવું જોઈએ. જે કંઈ પણ કામ કરતા હોઈએ એના સેન્ટરમાં કૃષ્ણને લાવવાનું છે. જો અહીંયા ઉદાહરણ આપેલું છે એક રાજાનું. કયા રાજા છે આ અને ક્યાંના છે? હરે કૃષ્ણ. કોના દર્શન થઈ રહ્યા છે અહીંયા આપને? જગન્નાથ ભગવાન. જગન્નાથ ભગવાનના જગન્નાથજી છે જગન્નાથ ભગવાન અને ત્યાંના રાજા જ હતા. કોણ હતા? રાજા પ્રતાપરુદ્ર. એ રાજા શું કરતા હતા? જ્યારે પણ બધાને ખ્યાલ હશે ને કે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. તો જ્યારે પણ રથયાત્રા નીકળતી હોય તો જે આખો રસ્તો હોય ને જ્યાંથી આ યાત્રા જવાની હોય, આખા રસ્તાને એ વાસિંદો વાળતા. આખો રસ્તો છે એ પોતે ક્લીન કરતા હતા એ જે રાજા હતા ને. હમણાં પણ આજે પ્રભુપાદજીની કૃપાથી આપણે જોયું હતું ને દેવનમાં કે પ્રભુપાદજીની કૃપાથી નગરે નગરમાં અને વિશ્વની એવી કોઈ પણ કન્ટ્રી નથી કે જ્યાં રથયાત્રા ન નીકળતી હોય. તો રથયાત્રા જયારે પણ નીકળે ત્યારે એ સિટીના જે મેયર હોય એ હજી પણ એ કરી રહ્યા છે, પરંતુ એઝ અ ફોર્મેલિટી કે થોડું આવે અને થોડું ક્લિનિંગ કરવાની ફોર્મેલિટી કરે. પરંતુ આ જે રાજા હતા પ્રતાપરુદ્ર શું કરતા હતા? તો આખો રસ્તો પોતે ક્લીન કરતા હતા. તો એવી રીતે કર્મ જો કરીએ એટલે કે કૃષ્ણ માટે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ શું છે? જે કંઈ પણ આપણે ડે ટુ ડે લાઈફમાં કરીએ છીએ એના સેન્ટરમાં કૃષ્ણ રાખીને કરવાનું છે. તો એ ચડિયાતો છે ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. જો સંન્યાસ લઈ લીધું તો પોતાનું અને જો સંન્યાસનું હાયર પર્પઝ શું છે? ભગવાનની પ્રાપ્તિ. કૃષ્ણ માટે જો સંન્યાસ લીધેલું છે, કૃષ્ણ સાથે એટલું અટેચમેન્ટ છે, ત્યારે તમે જો સંન્યાસ લીધું છે તો પછી એ સાર્થક કહેવાય છે. સંન્યાસીનું કામ શું છે વાસ્તવમાં? તો બધાને જગાડવાનું. જગાડવાનું એટલે બધાને જઈને આમ હલાવીને કે ઉઠો ઉઠો આવી રીતે તો નહીં. બધાને જઈને કે આ લાઈફનું હાયર પર્પઝ છે એ શું છે એ બધાને બતાડવાનું છે. બધાના ઘેર ઘેર જાય છે. શરીર નિર્વાહ માટે સંન્યાસી શું કરતા હોય છે? ભિક્ષાટન કરતા હોય છે ને, માધુકરી કરતા હોય છે. તો ત્યારે જેની પાસેથી એ માધુકરી લેતા હોય તો એમને જ્ઞાન આપવાનું હોય છે ભગવાનના વિશેનું. તો હમણાં આપણે એવા કોઈ સંન્યાસી જોવા મળે જ છે. આપણે વાત થઈ ને કે કેવા સંન્યાસી મોસ્ટ ઓફ આપણને જોવા મળે છે. તો ભગવાન માટે ગયા છો. કોઈ પણ સંન્યાસીના હાથમાં આપણને જોવા મળે કે ભગવાનની માળા કરતા હોય તો શું કરતા હોય? મોબાઈલ યુઝ કરે અથવા તો રેડિયો રાખતા હોય. આવા સંન્યાસીઓ આપણને જોવા મળે છે. તો ભગવાન કહે છે કે શરીરનો નિર્વાહ કરવા માટે પણ કર્મ કરવું તો પડશે જ. તો હવે આવી રીતે મિથ્યાચારી જો સંન્યાસ લઈ લીધું છે તો શું થશે? તો તમે તો બીજા ઉપર બોજ બની જશો. તમે તો શરીર નિર્વાહ માટે પણ બીજા ઉપર ડિપેન્ડન્ટ થઈ જશો. તો આવું સંન્યાસ તો નથી કરવાનું. તો એના કરતા તો શું કહી રહ્યા છે કે કર્તવ્ય કર્મ તો કરવાનું જ છે. ભગવાને જણાવી રહ્યા છે. અહીંયા કોનું ઉદાહરણ આપેલું છે? હરે કૃષ્ણ. કયા મહાત્માના દર્શન આપણને થઈ રહ્યા છે અહીંયા? ભક્તિ વેદાંત વેદાંત સ્વામી ભક્તિ વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોર. Yes. તો કોણ હતા ભક્તિ વિનોદ ઠાકોર? મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટ હતા અંગ્રેજોના જમાનામાં. એ મેજિસ્ટ્રેટ જમાનામાં. અને બીજો પ્રભુપાદજીના કોણ થાય? આપણે જોયું હતું ને ડે 1 જયારે જોઈ રહ્યા હતા કે પ્રભુપાદજીના જે ગુરુ હતા કોણ હતા? પ્રભુપાદજીના ગુરુનું નામ શું છે? સરસ્વતી મહારાજ. યસ માતાજી. એમના પિતા છે ભક્તિ વિનોદ ઠાકોર છે એ એમના પિતા છે. કોના? પ્રભુપાદના ગુરુના પિતા છે. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના જે ગુરુ હતા ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ એમના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકોર. તો આ જે ભક્તિ વિનોદ ઠાકોર છે આપણી પરંપરામાંના એક છે. અને સ્ટાર્ટિંગમાં મેં જે ભજન ગાયું હતું ને જય રાધા માધવ આપણે ગાતા હોઈએ છીએ. હરે કૃષ્ણ. જસ્ટ
હરે કૃષ્ણ. તો જે જય રાધા માધવ ભજન આપણે ગાતા હોઈએ છીએ ને, તો એમના દ્વારા એ રચિત છે. તો ભક્તિ વિનોદ ઠાકોર, જયારે અંગ્રેજોનો જમાનો હતો, અહીંયા અંગ્રેજ જયારે આપણા દેશ ઉપર શાસન કરી રહ્યા હતા, તો એ સમયના મેજિસ્ટ્રેટ હતા. મેજિસ્ટ્રેટ એટલે કે જજ જેવી જે પદવી હોય છે, જે વકીલથી પણ ઊંચી પદવી છે. હવે આપણે જોઈ શકીએ કે એ જમાનામાં જે બેરિસ્ટર બનવા માટે પણ, વકીલ બનવા માટે પણ લોકો છે એ ફોરેન જતા હતા. તો એ સમયના એ મેજિસ્ટ્રેટ હતા, ખૂબ જ્ઞાનવાન હતા. અને કર્મયોગ જોઈ રહ્યા છે ને આપણે, તો કર્મ પ્રત્યે એક કેવું હતું એમનું જે કર્મ છે, એ કેટલું ફોકસ હતું એમનું, કે જે કામ કરવા માટે બીજા બધા જે ઓફિસરો હોય એ બધાને 15 દિવસ લાગી જાય, 2 અઠવાડિયા 3 અઠવાડિયા, તો એ કામ છે અમુક કલાકોમાં જ ભક્તિ વિનોદ ઠાકોર કરી નાખતા હતા. પછી એક સમય શું થાય છે કે એક સમય એવો આવે છે જયારે એ ડિસાઈડ કરે છે કે હવે મારે આ કામ નથી કરવું, અને ચૈતન્ય મહાપ્રભુનો જે જન્મ સ્થળ છે, ચૈતન્ય મહાપ્રભુ એટલે કોણ છે? સાક્ષાત કૃષ્ણ છે. તો તમે મારી સાથે બની રહેજો. 14મા અધ્યાયમાં આપણે જોઈશું શાસ્ત્રોક્ત સંદર્ભો સાથે કે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત કૃષ્ણ છે, અને કયા કયા શાસ્ત્રોમાં એનું રેફરન્સ આપણને મળે છે, વેદોનો, પુરાણોનો, બધાનો રેફરન્સ સાથે આપણે જોઈશું. તો ચૈતન્ય મહાપ્રભુની જે જન્મ સ્થળ છે માયાપુર ધામ, તો ત્યાં જઈને પછી ભગવાનનો જે ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા હતી કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર એ કરવા માટે એ પ્રયત્ન કરે છે. તો કામ છોડી દે છે. તો અંગ્રેજો છે એ શું કરે, તો પોતાના ઓફિસરોને મોકલે છે એમની પાછળ, ને કહે છે કે એમને કેવી પણ રીતે તમે મનાવીને ફરીથી લઈ આવો, કારણ કે જે કામ એ કરતા હતા એટલી કુશળતાપૂર્વક પોતાનું કામ કરતા હતા ને, તો એટલા માટે અંગ્રેજો છે એ જે ટીમને મોકલે છે, એ જાય છે, એમની ખૂબ વિનંતી કરે છે કે તમે આવો, અમને ઘણા બધા અઠવાડિયા લાગી જાય છે ને તમે અમુક કલાકોમાં જ એ કામ કરી નાખો છો, આ બધી ફાઇલો તમે કરી નાખો છો. તો પછી ત્યારે એ કહે છે ભક્તિ વિનોદ ઠાકોરજી શું કહે છે કે ના, મારે હવે મારું જે જીવન છે ને એ મારે કૃષ્ણની ભક્તિમાં મારે પસાર કરવાનું છે. તો પછી અંગ્રેજો શું કરે છે કે એમના ઘરથી લઈને ઓફિસ સુધીને એ 4 બોગીની સ્પેશિયલ ટ્રેન છે એનું નિર્માણ કરાવે છે. અને શું કામ માટે? કે ફક્ત એ ઘરથી ઓફિસ જાય, એમનો સમય છે એ બચી જાય, અને ત્યાં જઈને એ પોતાનું અમુક સમયમાં પોતાનું કામ ખતમ કરે અને ફરીથી ઘરે જઈ શકે. તો એટલા માટે એવા એ પ્રથમ ભારતીય છે ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ, જેમના માટે અંગ્રેજોએ સ્પેશિયલ 4 બોગીની ટ્રેનનું નિર્માણ કર્યું હતું. તો અહીંયા કર્મયોગ જોઈ રહ્યા છે આપણે કે કર્મ કેવી રીતે કરવું જોઈએ. તો એટલે આપણે ભક્તિ વિનોદ ઠાકોરજીનો અહીંયા પરફેક્ટ એક્ઝામ્પલ બેસે છે. તો હવે એ ટાઈપ્સ ઓફ કર્મ છે, કર્મના પ્રકારો. 4 પ્રકારો છે કર્મના. તમે બધા ધ્યાનથી સાંભળજો, હું તમને કાલે પૂછવાની છું, અથવા તો તમે નોટ્સ બનાવતા હોય તો લખી રાખજો. સૌ પ્રથમ આવે છે વિકર્મ. વિકર્મ એટલે કે ભગવાનના નિયમોનો ભંગ, શાસ્ત્રમાં જે આપેલું છે એનો વિરુદ્ધ. અને સરળ ભાષામાં જોવા જઈએ તો પાપ કર્મ જે કંઈ પણ છે એ આવે છે વિકર્મમાં. પછી તો છે કર્મ, અને સકામ કર્મ પણ એને કહી શકાય છે. એટલે કે ભૌતિક પ્લેટફોર્મ પર જે કંઈ પણ સારો કર્મ છે, એટલે કે આપણે જોતા હોઈએ ને કે લોકો જે કરે, અનાથ આશ્રમમાં દાન આપે, કોઈને ભોજન કરાવે, આવી રીતના જે એક્ટિવિટીઝ છે, તો એ આવે છે સકામ કર્મમાં. પછી આવે છે નિષ્કામ કર્મ. તો નિસ્વાર્થ, ફળની ઈચ્છા સાથે એમને કોઈ લેવા દેવા નથી, ફળની ઈચ્છા નથી, ફળની પ્રત્યે અનાસક્ત છે અને કર્મ કરે છે. તો કેવી રીતે? તો આપણે સાંભળીને એક હાથથી દાન આપવું તો બીજા હાથને પણ ખબર ન પડવી જોઈએ. તો આવી રીતના જે કર્મ કરતા હોય તો નિષ્કામ કર્મ છે. અને ચોથા નંબરનું છે અકર્મ. અકર્મ એટલે કે કૃષ્ણ પ્રીત્યાર્થી જે કંઈ પણ કર્મ કરીએ આપણે, ભક્તિમય સેવા કરીએ, ભક્તિ પ્રવૃત્તિ, જેના માટે કોઈ પણ પ્રતિક્રિયા નથી, એને કહેવાય છે અકર્મ. તો અકર્મ છોડીને બાકીના જે 3 કર્મો છે ને, 3 પ્રકારના કર્મ, એ આપણને બાંધે છે, જન્મ મૃત્યુના ચક્કરમાં બાંધે છે. અને કેવલ ને કેવલ અકર્મ કરીએ તો ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે, અને આપણે આ જન્મ મૃત્યુના ચક્રથી છૂટી શકીએ છીએ. તો આપણને એમ પ્રશ્ન થઈ શકે કે સારા લોકો સાથે જ કેમ ખરાબ થાય છે? તો એના માટે આ એક ઉદાહરણ અહીંયા આપેલું છે. હરે કૃષ્ણ. ઇન્દિરા માતાજી, કોઈ પ્રશ્ન? 4 પ્રકારના કર્મ કીધા, તે તમે સ્ક્રીન પર બતાડ્યા છે, તો મારે તો ખબર નહીં કપાઈને સ્ક્રીન આવી, તો એમાં દેખાતા નથી, તો મને સમજાયું નથી, તો ખાલી નામ જ કહી દો ને. વિકર્મ છે પહેલો, અને
બીજો છે સકામ કર્મ, ત્રીજો છે નિષ્કામ કર્મ અને ચોથું છે અકર્મ. સ્ક્રીન મારી વિઝિબલ છે ને બધાને પ્રોપરલી? બરાબર છે માતાજી, તમારું હા, મે બી બરાબર ઝૂમ છે. થઈ ગયું છે એટલે કટ થતો છે, બાકી બરાબર દેખાય. હા પણ અહીંયા નથી દેખાતું. અચ્છા, તમારી સ્ક્રીન ચેક કરજો. અને બીજું એ કે કોઈ પ્રશ્ન હોય તો આપણે સેશનના એન્ડમાં હવે લઈશું, કારણ કે આપણે પછી ટાઈમ ઉપર ફિનિશ કરી શકીએ. તો સારા લોકો સાથે ખરાબ કેવી રીતે થાય છે, તો એના માટે એક ઉદાહરણ છે અહીંયા વાંસનું. કે વાંસ છે, એ વાંસનું જ્યારે વૃક્ષ છે એ જ્યારે વાવીએ ને આપણે, ત્યારે ઘણા સમય સુધી ને એમાંથી કાંઈ પણ અંકુરિત થતું નથી, બહાર કાંઈ પણ ફૂટેલું દેખાતું નથી. તો આપણને શું થાય, એની બાજુમાં જ હજી કોઈ બીજો પ્લાન્ટ હોય ને તો એ તો ફટાફટ ગ્રો કરતું દેખાય છે. તો આપણને એમ થાય કે આ વાંસ તો જો ઉગતું જ નથી, ગ્રો જ નથી કરી રહ્યું. તો પછી પરંતુ શું થાય કે અમુક કાલાંતરે જ્યારે એ ગ્રો થવાની શરૂઆત કરે છે ને, તો એટલો ફાસ્ટ એ ગ્રો કરે છે કે કેટલા ફીટ ઊંચે સુધી, 10 ફીટ 20 ફીટ ઊંચે સુધી વાંસ છે એ ગ્રો કરી જાય છે. તો સેમ વે જે કંઈ પણ આપણે જોઈએ ને કે જે ખરાબ કર્મો કરી રહ્યા છે હમણાં, પરંતુ પહેલાના હવે અનેક જન્મો આપણા થઈ ગયા છે ને, 84 લાખ યોનિઓનો આ ચક્ર છે. તો પહેલાની જે જન્મ છે એમાં જો સારા કર્મ કર્યા હશે, પુણ્ય કર્મો હશે, એનો જે બેલેન્સ હશે, એના કારણે હવે આપણને એમ થાય છે કે આ સારું એની સાથે થઈ રહ્યું છે. આ પોતે તો કેટલો ખરાબ કામ કરી રહ્યું છે, તો પણ એની સાથે સારું થઈ રહ્યું છે. તો એના કારણે થઈ રહ્યું છે જે બેલેન્સ છે ને પુણ્ય કર્મોનું. અને પુણ્ય કર્મોનો બેલેન્સ એવી રીતે જે ખતમ થઈ જશે તો પછી એક ક્ષણની પણ પછી વિલંબ થતું નથી, કે એને ફોલ ડાઉન થવા માટે, પતન થવા માટે પછી જરાય વિલંબ થતું નથી. અને આપણે જોતા હોઈએ છીએ જો કે ઘણા બધા લોકો છે તો રાતોરાત આપણે જોતા હોઈએ કે ઘણી કપરી પરિસ્થિતિમાંથી જે એ પસાર થતા હોય છે, પરંતુ રાતોરાત શું થાય એમની સાથે, તો રાતોરાત એમનું ભાગ્યોદય થઈ ગયો એવું આપણને લાગે છે. શું કામ? કારણ કે ખરાબ કર્મોનો બેલેન્સ હતો જે ભોગવી લીધું, તો પછી હવે સારું એમની સાથે થઈ રહ્યું છે. અને એનું જ ઉલટાનું કે જે ખરાબ કર્મો કરી રહ્યા છે પરંતુ એમની સાથે સારું થઈ રહ્યું છે. તો ઘણા લોકોને આપણે જોતા હોઈએ છીએ ને કે રાતોરાત એ રોડપતિ બની જાય છે. તો આવી રીતે એ જે પુણ્યનું અથવા તો પાપનું જે બેલેન્સ છે એના કારણે એ બધું થઈ રહ્યું છે. એક જન્મનું નથી ને, આપણું અનંત જન્મનું છે. તો એટલા માટે આવી રીતે આપણે એને સમજી શકીએ. હવે આગળ છે, શું કહે છે ભગવાન? યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધનઃ તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. વિષ્ણુ પ્રીત્યાર્થી એટલે કે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. જે કંઈ પણ કરીએ છીએ કોના પ્રીત્યાર્થી કરવાનું છે? વિષ્ણુના, કૃષ્ણ પ્રીત્યાર્થી આપણે કરવાનું છે. હવે વિષ્ણુ અહીંયા આટલા માટે લખેલું છે કારણ કે કર્મ યોગની વાત થાય છે, ઐશ્વર્યની વાત થાય છે, કંઈક પ્રાપ્ત કરવાની વાત થાય છે, એટલા માટે વિષ્ણુ અહીંયા લખે છે. તો એમની પ્રસન્નતા માટે કરવાનું છે. યજ્ઞ પ્રીત્યાર્થી કર્મ કરવાનું છે, યજ્ઞ માટે કર્મ કરવાનું છે. યજ્ઞ એટલે કોણ છે? તો એ પોતે કૃષ્ણ છે. શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ આવે છે કે યજ્ઞના રૂપમાં ભગવાન છે એ જન્મ લે છે. તો યજ્ઞ પ્રજાપતિને ત્યાં એમનો જન્મ થાય છે યજ્ઞ તરીકે. યજ્ઞ એટલે કે સાક્ષાત કૃષ્ણ છે. તો જે કંઈ પણ કરીએ છીએ કૃષ્ણ માટે કરવાનું છે, અન્યથા શું થાય છે? તો કર્મના બંધન આપણી ઉપર પછી આપણે બંધાઈ જઈએ છીએ કર્મના બંધનથી. તો માટે હે કૌંતેય, તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા માટે કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. આપણે જે કંઈ પણ કરી રહ્યા છીએ એના સેન્ટરમાં કૃષ્ણ છે જો છે, તો પછી આપણું અકર્મ થઈ ગયું. કર્મના વિભાગ જોયા ને આપણે, તો અકર્મ થઈ ગયું. કર્મના પ્રકારમાં આપણે જોઈ ગયા છે. તો કૃષ્ણ પ્રીત્યાર્થી કરીએ છીએ તો એ આપણને કર્મના બંધનમાં નથી બાંધતું. અને યજ્ઞ વિશે જો શ્રીમદ ભાગવતમનો એક શ્લોક છે જેમાં આપેલું છે કે અલગ અલગ યુગ પ્રમાણે યજ્ઞ હોય છે. યજ્ઞ એટલે કે બલિદાન, જે આપણે અર્પણ કરતા હોઈએ છીએ. તો સતયુગ જ્યારે હતું 1 લાખ વર્ષ જેટલું આયુષ્ય હતું. તો સતયુગમાં આપણે જોઈ શકીએ શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ આવે છે કે કરદમ ઋષિ કેટલા વર્ષો સુધી તપસ્યા કરે છે? 10,000 વર્ષો સુધી તપસ્યા કરે છે. પછી ધ્રુવ મહારાજનું ઉદાહરણ આવે છે. ધ્રુવ મહારાજ તપસ્યા કરે છે ત્યારે તો નાનકડા બાળક હોય છે. પછી ભગવાન છે એમને 36,000 વર્ષો સુધી પૃથ્વીનો સામ્રાજ્ય ભોગવી શકાય એનું જે વરદાન આપે છે ભગવાન. તો 36,000 વર્ષો સુધી, એ પણ એવું નહીં કે ઘરડા થઈ ગયા કાલાંતરે, અથવા તો જે લકડી હોય, કાઠી હોય, એનો સહારો એમને લેવું પડે છે, અથવા તો દાંત છે બધા પડી ગયા છે, આવી રીતે નહીં. બધી ઇન્દ્રિયો સક્ષમ હોય છે, પોતે યુવાન હોય છે. આવી રીતે 36,000 વર્ષો સુધીનું રાજ્ય ભોગવા મળે છે ધ્રુવ મહારાજને.
તો કારણ કે આયુષ્ય એટલું હતું, તો કાલાંતરે આયુષ્ય છે એ ઓછું થતું જાય છે. સતયુગમાં 1 લાખ હતું, ત્રેતાયુગમાં 1 મહિનું છે એ ઓછું થતું જાય, 10,000, પછી દ્વાપરયુગમાં 1,000 અને કલયુગમાં તો 100 માં જ આવી ગયું છે. તો સતયુગમાં આયુષ્ય જયારે એટલું હતું ત્યારે કયું હતું? યજ્ઞનું. યુગ પ્રમાણે ધર્મ હોય છે, યજ્ઞ હોય છે, એ શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે. તો સતયુગ માટે કયું યજ્ઞ હતું? તો ધ્યાન દ્વારા ભગવાનની પ્રાપ્તિ થતી હતી. પછી આવ્યું ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં તો હવન. હવન કયું? યજ્ઞ કયું? તો સ્વાહા સ્વાહા વાળું યજ્ઞ આપણે જોતા હોઈએ છીએ ને, તો એ યજ્ઞ દ્વારા ભગવાનની પ્રાપ્તિ થતી હતી. રામ ભગવાનના જન્મનો જે પ્રસંગ છે આપણે જોતા હોઈએ છીએ ને, દશરથ રાજાએ હવન કર્યું હતું. તો આવી રીતે ત્રેતાયુગમાં હવન થતા હતા. પછી આવ્યું દ્વાપરયુગ. તો દ્વાપરયુગ માટે પરિચર્યા એટલે કે શું હતું? કે વિગ્રહો અને જે મંદિરો હતા એ મોટા મોટા હતા ભગવાનના, અને જે ઘર હતા એ નાના નાના હતા. તો મંદિરોમાં જઈને મોસ્ટ ઓફ જે ટાઈમ હતું ને એ લોકો ત્યાં જઈને સ્પેન્ડ કરતા હતા, અને ત્યાં શું કરે? તો ભગવાનની ભક્તિ કરે. તો મંદિરો મોટા મોટા હતા, તો મંદિરમાં જઈને અર્ચા વિગ્રહની પૂજા કરવાનું એ યુગનો ધર્મ હતો. અને કલયુગ માટે કયું ધર્મ છે? યુગ ધર્મ. તો નામ જપ. આ ભગવદ ગીતાનું અધ્યયન કરી રહ્યા છીએ, તો ભગવદ ગીતાના 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. અને ઘણા બધા એવા રેફરન્સ છે જેનાથી આપણે સમજી શકીએ. 6થા અધ્યાયમાં હજી આપણે ડિટેલમાં જોઈશું. તો કલિયુગનો યુગ ધર્મ કયું છે? યુગ પ્રમાણે જે યજ્ઞ હોય છે, તો યુગ ધર્મ છે નામ જપ. તો ભગવાન આજે સ્વાહા વાળું યજ્ઞ આપણે જોયું ને, આપણને તો એ હવન અને યજ્ઞ એટલે એક જ ખબર હોય છે. કયો? તો સ્વાહા વાળું, આ વાળું. તો એના માટે આ આપણો એક તો યુગ ધર્મ નથી, ખૂબ ખર્ચાળ હોય છે. અને બીજો એ કે શુદ્ધતા એટલી હોવી જોઈએ, જગ્યા છે એની પવિત્રતા એટલી હોવી જોઈએ. આપણે તો હમણાં ઘરમાં જ આપણા ટોયલેટ બાથરૂમ હોતા હોય તો જગ્યાની એટલી પવિત્રતા નથી. બીજું તો જે બ્રાહ્મણ છે, તો બ્રાહ્મણની પોતાની એટલી સાધના હોવી જોઈએ. બ્રાહ્મણ આપણે જોઈ ગયા ને કે ગુણ અને કર્મ અનુસાર બ્રાહ્મણ હોવું જોઈએ, જન્મથી નહીં. તો એની પોતાની એટલી સાધના હોવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે, એ પોતે એટલી સાધના કરે. કારણ કે જયારે યજમાનને બ્રાહ્મણો હવન કરીને કોઈ ફળ અપાવતા હતા, તો કયા બેઝ ઉપર અપાવતા હતા? તો પોતાની સાધનાના બળે એ અપાવતા હતા. કેટલી સાધના છે, તો દેવતાઓનું અથવા દેવીનું એ આવાહન કરે, અને પછી એમને માતાજીનું આવાહન કરીને શું કે મારી સાધનાના બળે તમે આ જે યજમાન છે એમની તો એટલી સાધના નથી, તો મારી સાધનાના બળે તમે આવો અને એમની ઈચ્છા છે, એમની જે ફળની આકાંક્ષા છે એ તમે પૂર્ણ કરો. તો એવા બ્રાહ્મણો આપણને ક્યાં જોવા મળે છે? જેમની પોતાની એટલી સાધના હોય. મંત્રના જે ઉચ્ચાર છે, વૈદિક મંત્રો જે છે એનો ઉચ્ચારણ એટલો સ્પષ્ટ હોવું જોઈએ બ્રાહ્મણ. શું કામ? કારણ કે વૈદિક મંત્રોમાં જો આપણે શબ્દનું ઉચ્ચારણ બદલાઈ જાય ને, તો પછી એનું ફળ પણ આખો બદલાઈ જાય છે. બીજું શું? તો જે પણ હવનની સામગ્રી સમિત જે વાપરવામાં આવે છે એની શુદ્ધતા એટલી હોવી જોઈએ. તો હમણાં આપણને એવું શુદ્ધતા સમિત માટે પણ જોવા મળતી નથી. ગાયનું ઘી જે મુખ્ય છે હવન માટે, એ પણ આપણને દેશી ગીર ગાયનું ઘી જે છે એનું સેવન દેવતાઓ કરે છે. આ પેકેટ વાળું ઘી જે આપણે લઈ આવતા હોઈએ છીએ, ડાલડા ઘી, તો એનું સેવન દેવતાઓ એનું જે સ્વીકાર છે એ કરતા નથી. તો પછી આપણે કહીએ કે હા અમને તો મળી રહે છે, ગીર ગાયનું ઘી અમે અવેલેબલ અમને થાય છે. તો એ ગાય પણ કેવી હોવી જોઈએ? કે જેને ઓર્ગેનિક ફૂડ લીધેલું હોય. તો આ બધું છે, અને એક તો ખૂબ ખર્ચાળ હોય છે, ખૂબ એમના શ્રમ પણ લાગે છે. તો આ આપણા કલિયુગ માટે એ યુગ ધર્મ નથી. તો કયું યુગ ધર્મ છે? તો નામ જપ છે. નામ જપ કોઈ પણ જગ્યાએ બેસીને આપણે હરિનામ આપણે લઈ શકીએ છીએ. કયું નામ લેવાનું છે? કયું મંત્ર કરવાનું છે? તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો ચૈતન્ય મહાપ્રભુ જે સ્વયં કૃષ્ણ છે એ આવીને આપણને આ મંત્ર આપી ગયા છે કે હરે કૃષ્ણ મંત્રને ફેલાવવા માટે આજથી લગભગ 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ આવી ગયા છે. અને બૃહન નારદીય પુરાણ છે એમાં આપેલું છે. શું કીધેલું છે? હરે નામ એવ કેવલમ કલો નાસ્તેવ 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 ગતિર અન્યથા. કે આ કલયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. કૃષ્ણ અને કૃષ્ણના નામ અવિભાજ્ય છે. નામ અને નામીમાં અહીંયા ભેદ નથી. આપણે જેમ કહીએ કે વરસાદ, તો વરસાદ બોલતા જ વરસાદ આવી જાય છે? નથી આવતી. શું કામ? કારણ કે નામ અલગ છે અને નામી અને નામમાં ભિન્ન છે. પરંતુ કૃષ્ણમાં એવું નથી.
નામ અને નામી અવિભાજ્ય છે, એક જ છે. કૃષ્ણ કહીએ એટલે કૃષ્ણ સાક્ષાત પોતે જ છે. નામ પ્રભુ પણ આપણે એને કહેતા હોઈએ છીએ. કલિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા જ શક્ય છે. તો શ્રીમદ ભાગવતમ સ્કંદ 11 5મો અધ્યાય અને શ્લોક નંબર 32 શું કહે છે કે યજ્ઞાહ સંકીર્તન પ્રાયેર યજંતી સુમેધસા, જે બુદ્ધિશાળી લોકો છે એ શું કરશે તો એ હરિનામનું સંકીર્તન કરશે કલિયુગમાં. તો પંચતત્વ મહામંત્ર જયારે આપણે માળા જપ કરતા હોઈએ ત્યારે એ બોલતા હોઈએ છીએ. તો આપણે જનરલી શું કરતા હોઈએ, જયારે ચોથો અધ્યાય શરૂ થાય લેવલ 1 માં ત્યારથી આપણે સેશનના એન્ડમાં એક માળાનું જપ સાથે મળીને કરતા હોઈએ છીએ. તો કાલે હું તમને બતાવીશ કે માલા સાથે કેવી રીતે જપ કરવાનું છે. પંચતત્વ મંત્ર એના પહેલા બોલતા હોઈએ છીએ, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ગૌર ભક્તો વૃંદ. તો વચમાં છે એ ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત કૃષ્ણ છે અને ભગવાન જયારે આવે ત્યારે આખો એમનો રસાલો એમની સાથે આવે છે. તો બ્લુ વસ્ત્રમાં જે આપણે જોઈ રહ્યા છીએ તો કોણ છે એ તો નિત્યાનંદ પ્રભુ જે સાક્ષાત બલરામજીનો અવતાર છે. પછી વ્હાઈટ ધોતી વ્હાઈટ વસ્ત્રો છે અને વ્હાઈટ દાઢી વાળા છે એ કોણ છે તો અદ્વૈત મહાપ્રભુ છે, અદ્વૈતજી છે, અદ્વૈત પ્રભુજી છે. કોણ છે તો સદાશિવ અને મહાવિષ્ણુનો એક કમ્બાઈન અવતાર છે. અને પછી આ સાઈડ થી જયારે ગદાધર કોણ છે તો શ્રીમતી રાધારાણીનો અવતાર છે. અને શ્રીવાસ એટલે કે નારદજી. આવી રીતે પંચતત્વને આપણે યાદ કરીને પછી હરે કૃષ્ણ મહામંત્રની માળાનો શરૂઆત કરીએ છીએ. શું કામ? કારણ કે જયારે આપણે માળા કરતા હોઈએ ત્યારે આપણે નામ અપરાધ કરતા હોઈએ છીએ. તો એના માટે આપણે એમની પ્રાર્થના કરતા હોઈએ છીએ પંચતત્વ મહામંત્ર બોલીને. તો કાલે આપણે જોઈશું કેવી રીતે માળા કરવાની છે ડિટેલમાં. ઘરમાં માળા થાય છે હરે કૃષ્ણ મહામંત્રનું, અને શેરીઓમાં સંકીર્તન. યુટ્યુબ ઉપર જો સર્ચ કરીએ તો આપણને હરિનામ સંકીર્તનના ઘણા બધા આપણને વિડીયો જોવા મળે છે. તો ક્યારે કરી શકીએ? એકલા હોઈએ ત્યારે, પરિવાર સાથે પણ કરી શકીએ. આગળ શું કહે છે કે યજ્ઞશિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષે ભુજ્યન્તે તે ત્વગમ પાપા યે પચન્ત્યાત્મ કારણાત. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન એટલે કે પ્રસાદ જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. હવે જે કંઈ પણ આપણે ભોજન બનાવતા હોઈએ છીએ પહેલા આપણે ભગવાનને અર્પણ કરવાનું હોય છે. ઘણા લોકો કે ને કે ભગવાન કહી રહ્યા છે કે ના મને અર્પણ નથી કરતા તો પાપ ખાય છે. કેવી રીતે? અમે તો વેજીટેરિયન છીએ, અમે તો કોઈ પાપ કર્મ નથી કરતા. આપણને બધાને ખબર છે કે કોઈ પણ ધાન્ય છે, ઘેહું છે કે કોઈ પણ ધાન્ય છે, જ્યારે એ ઉગે છે તો જ્યારથી એ વાવવામાં આવે છે ત્યારથી લઈને જે પ્રોસિજર હોય છે બધું, એના ઉપર ફર્ટિલાઇઝર છાંટવામાં આવે, પછી જે ગ્રો થાય, પછી જ્યારે એ છાંટણી કરવામાં આવે છે, પછી મશીન ક્લીન માટે મશીનમાં મોકલવામાં આવે. તો કેટલા બધા જીવજંતુઓ છે એનું મૃત્યુ એ બધી પ્રોસિજર દરમિયાન થતું હોય છે. પછી તો એની પેકિંગ કરીને જ્યારે એ ટ્રાન્સપોર્ટેશનમાં મોકલવામાં આવે અને દુકાન ઉપર જાય, ત્યાંથી આપણે લઈ આવીએ અને પછી આપણે ફરીથી ચક્કીમાં એને મોકલીએ. અને જ્યારે એ પીસીને ગેહુંનો જે લોટ છે એ બાંધીએ, રોટલી બનાવીને આપણી પ્લેટમાં જ્યાં સુધી આવે છે ને એ આખી પ્રક્રિયા દરમિયાન કેટલાક તો જીવજંતુઓનું મૃત્યુ થઈ ચૂક્યો હોય છે. તો આ બધી પ્રોસિજરમાં પાપ તો છે જ. તો એનો રસ્તો શું છે? તો ભગવાન કહે છે જો આપણે ભગવાનને એ અર્પણ કરીએ. પહેલા આપણે જોયું ને કે કૃષ્ણથી જ આપણને બધું પ્રાપ્ત થઈ રહ્યું છે. તો જેના માલકીનું છે એને થોડુંક એને જ પહેલા અર્પણ કરીને પછી આપણે જો એને ગ્રહણ કરીએ પ્રસાદના રૂપમાં તો પછી આપણે પાપ મુક્ત અને આપણને દયા રૂપમાં એ પ્રસાદ છે એ ભગવાનનો આરોગવામાં મળે છે. તો કેવી રીતે? તો ભગવાન આપણને એમ થાય ને કે હા ભગવાનને ભોગ ધરાવવાનું છે, તો આપણે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જો કરતા હોઈએ છીએ તો આપણે નક્કી પાપ ખાઈએ છીએ એવું ભગવાન કહે છે. અને ભગવાનને ભોગ ધરાવવું હોય તો આપણે સરસ મજાનું જે શાકાહારી અને ડુંગળી લસણ વગરનું જે ભોજન છે એ બનાવીને આખી થાળી પીરસીને ભગવાનને અર્પણ કરવાનું હોય છે. અને પછી તુલસી પત્ર મૂકીને જ ભગવાનને અર્પણ કરવાનું હોય. અને પછી તો પાછળ જ્યારે આપણે એ લઈ લઈએ ત્યારે એને બધી આપણી જે બાકીની રસોઈ છે એમાં મિક્સ કરી દેવાનું, તો પ્રસાદ બની જાય છે. તો પ્રસાદ એટલે શું છે? તો ભગવાન પ્રભુના સાક્ષાત દર્શન.
એ પ્રસાદ છે. તો પ્રસાદ રૂપમાં પછી આપણે બધા એ ગ્રહણ કરવાનું છે. પ્રસાદનું ખૂબ જ મહત્વ છે. આધ્યાત્મિક પ્રગતિ જ્યારે કરતા હોઈએ છીએ, ભક્તિની સેવા કરતા હોઈએ છીએ, તો પ્રસાદનું ખૂબ મહત્વ છે. પ્રસાદ જો આપણે ગ્રહણ કરીએ તો આપણી બ્રેઇનમાં એમ કહેવાય છે કે આધ્યાત્મિક જે સેલ્સ છે, જે ટિશ્યુઝ છે, જે કોશિકાઓ છે, એને પોષણ મળે છે. તો કોઈ કહે ને કે ક્યાં લખેલું છે ભગવદ ગીતામાં, ક્યાં છે? તો આગળ જ્યારે 9મા અધ્યાયમાં આપણે સાથે મળીને અધ્યયન કરીશું તો 9મા અધ્યાયના 26મા શ્લોકમાં તો ભગવાન કહે છે ને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, કે મને ભક્તિપૂર્વક જે કોઈ પણ અર્પણ કરે છે, પત્ર, પુષ્પ, જલ અથવા તો ફલ, તો હું એ સ્વીકાર કરું છું, હું ખાઉં છું. ભગવાન પોતે કહે છે ભગવદ ગીતામાં. તો કોઈને એમ થાય કે અમે તો આખી થાળી પીરસીને મૂકી ભગવાન સામે. પ્રભુપાદજીને જ એક જણે પ્રશ્ન કર્યો હતો. તો પછી જ્યારે અમે એ પાછું લઈએ છીએ ધરાવીને ભગવાનને, તો જેટલું અમે ધરાવ્યું હતું એટલું જ તો છે. 1 વાટકી ખીર હતી, 1 વાટકી દાળ હતી, 4 પૂરીઓ હતી, તો એટલું જ તો છે. ક્યાં ઓછું થયું? ક્યાં ભગવાન કેવી રીતે ખાય છે? તો પછી જે આપણે સમજવું જોઈએ કે આપણે જે ધરાવતા હોઈએ ત્યારે એ ભોજન હોય છે, અને જ્યારે આપણે પાછો લેતા હોઈએ ત્યારે એ પ્રસાદમાં કન્વર્ટ થઈ જાય છે. ભગવાનની કૃપા એમના, ભગવાનની દયા છે, ભગવાનની કૃપા એમમાં ભળી જાય છે. તો ઈશોપનિષદનો શ્લોક આવે છે ને, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. તો આધ્યાત્મિક જગતનું ગણિત કેવું છે? આપણે ત્યાં કેવું છે કે 1 માંથી 1 આપણે લેસ કરી તો શું થાય? 0 થઈ જાય છે. પરંતુ આધ્યાત્મિક ગણિત એવું નથી. ભગવાન કેવા છે? તો ભગવાન સંપૂર્ણ છે. તો સંપૂર્ણ માંથી સંપૂર્ણ નીકળી પણ જાય તો સંપૂર્ણ બચે છે. જે આપણે ધરાવતા હોઈએ એવું ભગવાન કેવા છે? તો ભગવાનની ઇન્દ્રિયો છે એ દિવ્ય છે. આપણી જેવી ભગવાનની ઇન્દ્રિયો નથી, અને ભગવાનના શરીર અને આત્મામાં પણ કોઈ તફાવત નથી. તો ભગવાન ખામી રહિત છે, અને આપણે બધા ખામીઓથી ભરેલા છે. તો ભગવાનને જ્યારે આપણે અર્પણ કરીએ છીએ તો પછી ભગવાન શું કરે છે કે એવું બિલકુલ પણ જરૂરી નથી કે આપણે જ્યારે જમતા હોઈએ ત્યારે એ ભોજનનો આપણે બાઈટ આમ બનાવીને પછી મોઢામાં નાખીને પછી જ આપણે ગ્રહણ કરી શકીએ. તો ભગવાનનું એવું નથી. ભગવાન પોતાની કોઈ પણ ઇન્દ્રિયોથી કોઈ પણ કાર્ય છે એ કરી શકે છે. ભગવાન આપણે 5મા અધ્યાયમાં ગોલોક ચાટ લેતા હોઈએ છીએ ત્યારે ડિટેલમાં જોઈશું કે ભગવાન પોતાની નાભી કમળમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે છે. લક્ષ્મીજી એમના પાદ સેવન કરતા હોય છે, પરંતુ લક્ષ્મીજીની પણ સહાયતા વિના બ્રહ્માજીને નાભી કમળથી ઉત્પન્ન કરી શકે છે. તો ભગવાન છે એ દૃષ્ટિપાત કરીને આખા બ્રહ્માંડનું સર્જન કરી શકે છે. તો આખા બ્રહ્માંડને ગર્ભાન્વિત કરી શકે છે. તો ભગવાન પોતાનું દૃષ્ટિપાત કરીને એ જમી પણ શકે છે. જે આપણે ભગવાનને ધરાવીએ છીએ એ ભગવાન એનું ગ્રહણ કરે છે. ભગવાન એના ઉપર દૃષ્ટિપાત કરે અને ભગવાન જમી લે છે. તો પછી આપણને એ ભગવાનને પ્રસાદ જે છે જેનું ખૂબ જ મહત્વ છે એ આપણને મળે છે. તો જે કંઈ પણ છે ભગવાનને અર્પણ કરીને પછી આપણે એ પ્રસાદ રૂપે લેવું જોઈએ. પછી આગળ ઘણા બધા લોકો છે શું કહે કે ભગવદ ગીતા એટલે શું છે? આ બધું માઇથોલોજી છે. આ બધા એમ જે ધર્મ છે એ બધું માઇથોલોજી, મિથ છે બધી વાત. તો જો આ શ્લોકમાં આપણે જોઈએ તો શું કહે છે ભગવાન કે બધા દેહધારી પ્રાણીઓ છે એ અન્ન ખાઈને પોષણ પામે છે. હવે એમાં કોઈ ખોટું છે કે આપણે બધા દેહધારી છીએ તો કેવી રીતે પોષણ થાય, કેવી રીતે ગ્રો કરીએ? આપણે અન્ન ખાઈએ ત્યારે જ આપણે છીએ કે પોષણ આપણને મળે છે. અને અન્ન ક્યાંથી આવે છે? વરસાદથી આવે છે. હરે કૃષ્ણ. તો અન્ન ક્યાંથી આપણને મળે છે? તો વરસાદથી આપણને અન્ન છે એ ઉત્પન્ન થાય છે. વરસાદ કેવી રીતે મળે છે? તો જ્યારે આપણે ભગવાનને અર્પણ કરીએ, યજ્ઞ કરીએ. યજ્ઞનો અર્થ આપણે જોઈ ગયા છે કે યજ્ઞ એટલે શું છે? તો કૃષ્ણ પોતે છે. કૃષ્ણ પ્રીત્યાર્થે જ્યારે કર્મ કરીએ છીએ તો વરસાદ આવે છે. અને પછી યજ્ઞ છે એ નિયત કર્મો કરવાથી થાય છે. યજ્ઞ કેવી રીતે થાય છે? તો નિયત કર્મો. નિયત કર્મો ક્યાં છે? જે વેદોમાં આપેલા છે એ નિયત કર્મો છે. નિયંત્રિત કર્મનો નિર્દેશ વેદોમાં થયો છે, અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માંથી પ્રકટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. ઘણા લોકોને એમ થાય ને કે વેદો કોઈકે લખ્યા હશે, કોઈ બેઠું હશે, કોઈને કામ ન હશે અને એ બેઠા બેઠા લખી દીધા હશે વેદો. આવી જ રીતે તમે ગયા હતા જોવા કે વેદો કોણે લખ્યા છે? અથવા તો ભગવદ ગીતા બોલાઈ હતી કુરુક્ષેત્રની રણભૂમિમાં, તમે જોયું છે? આવું પૂછતા હોય ને તો પછી અહીંયા જો ભગવદ ગીતાના 3જા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કહે છે ને કે વેદો ક્યાંથી આવ્યા છે? તો વેદો છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણથી વેદો આવ્યા છે.
અને વેદોમાં આપેલું છે. શું આપેલું છે કે આપણા નિયત ફરજો કયા કયા છે? હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. ભગવાન જણાવે છે કે જો વેદો છે, વેદો ક્યાંથી આવ્યા છે? ભગવાન કૃષ્ણથી આવ્યા છે. આપણે જોયું હતું ને શ્રીમદ ભાગવતમના બ્રહ્માજી જયારે વેદો છે એ બ્રહ્માજી જયારે આપે છે તો એમના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? તો કૃષ્ણ છે, એ પોતે એમના હૃદયમાં જ્ઞાન આપે છે. તો પછી વેદો આપણને મળે છે અને વેદોમાં બતાવેલું છે કે આપણી બધાની નિયત ફરજો કઈ કઈ છે, નિયત કર્તવ્યો ક્યાં છે એ કરીએ આપણે. અને પછી બલિદાન, બલિદાન એટલે કે યજ્ઞ જયારે કરીએ, આપણે કલિયુગ માટેનું યજ્ઞ આપણે જોઈ ગયા છે કે નામ જપ એ યજ્ઞ છે. તો એ જયારે કરીએ તો એનાથી વરસાદ થાય, વરસાદથી અનાજ આવે અને અનાજ ઉગીને આપણે જયારે એનું ભોજન બનાવીને આપણને જે આખી પ્લેટ ભરીને જે જમવાનું મળે છે. તો અહીંયા સુધી તો આપણે કરતા હોઈએ છીએ જનરલી, પરંતુ આ આખું ચક્ર છે. ભગવાન કહે છે ને કે આ યજ્ઞનું ચક્ર છે. તો ચક્ર ક્યારે પૂરું થશે? કે જયારે આ જે ભોજન છે એ આપણે કૃષ્ણને અર્પણ કરીએ, જેના થ્રુ આપણને મળ્યું છે એને જો આપણે અર્પણ કરીએ તો આ આખું ચક્ર પૂર્ણ થાય છે. આપણે શું કરતા હોઈએ? જો આપણે ભોગ ન ધરાવીએ તો આપણે આ ચક્રને અહીંયા કાપી નાખીએ છીએ, તો એ ઇનકમ્પ્લીટ રહે છે. આ જે સાયકલ છે એ ઇનકમ્પ્લીટ રહે છે. હવે આપ કોઈને એમ પ્રશ્ન થઈ શકે કે બધું તો ભગવાનની માલિકીનું છે, ભગવાનથી જ આપણને બધાને મળ્યું છે, તો શું કામ આપણે એને આપવું જોઈએ? કૃષ્ણને શું કામ ભોગ ધરાવવું જોઈએ? તો બ્રહ્માજી શું કહે છે? બ્રહ્મ સંહિતામાં આપણે જોઈ ગયા છે કાલે કે ભગવાનની સેવા કરવા માટે ભગવાનની ધામમાં કેટલી લક્ષ્મીઓ છે? લાખો લક્ષ્મીઓ છે. તો ભગવાનને આપણું જે દાળ ભાત શાક રોટલી છે એમાં જરાય રસ નથી, પરંતુ આપણે જો ભગવાનને ધરાવીએ તો શું થાય છે? તો ભગવાન એના પાપ કર્મો છે એ કાઢી નાખે છે અને પોતાની દયા રૂપે આપણને એ પ્રસાદ પછી ભગવાન આપણને આપે છે. તો એક ઉદાહરણ લઈશું કે કોઈ બાળક છે, આપણું બાળક હોય અને એ જો ચોકલેટ લઈ આવી, ચોકલેટ કેવી રીતે લાવી શકીએ? પૈસા આપણે જયારે આપીએ ત્યારે જે ચોકલેટ લઈ આવે ને, ચોકલેટ એ લઈ આવે અને એમાંથી એ ચોકલેટમાંથી નાનકડું ટુકડું તોડીને આપણને જયારે એ આપે ત્યારે એ જે પિતા છે જેના જ પૈસા લઈને એ ચોકલેટ લઈ આવે છે, તો એ પિતાને કેવી ત્યારે અનુભૂતિ થાય છે? હવે એ પિતાની તો એટલી એજ પણ નથી કે એજમાં એને ચોકલેટ છે એ પસંદ આવે, પરંતુ જયારે એનું બાળક આપે છે ત્યારે કેવી એની અનુભૂતિ થાય કે અરે મારું બાળક છે, મને યાદ કરે છે, કાંઈ પણ ખાય તો મને યાદ કરી, મને આપે છે, એવું થાય છે ને. તો કૃષ્ણ છે, કૃષ્ણને પણ પછી એમ થાય છે કે મારો બાળક છે મને યાદ કરે છે. તો જો સેવાનું ખૂબ મહત્વ હોય છે, સેવા એ આત્માનો ધર્મ જ છે. તો જયારે આપણે બે વસ્તુ હોય છે, એક તો આ તો આપણે કૃષ્ણની સેવા કરવી જોઈએ, ભક્તિમય સેવા, અને અથવા તો આપણને શું કરવું પડશે? તો માયાની સેવા આપણને કરવી પડશે. તો સેવાનો ધર્મ તો એ સનાતન ધર્મ છે જીવ માત્રનો. સેવા વગર કોઈ પણ આપણે કોઈ પણ મનુષ્ય છે એ રહી શકતા નથી. જો આપણી જો માતા છે અને માતા જો આપણને કહે કે મારા પગ બહુ દુખે છે, દબાવી આપને જરા, તો આપણે શું કહીએ કે ના, એ બધું તું રહેવા દે, હું તને ખૂબ પ્રેમ કરું છું. આપણે જો આપણી માતાને કહીએ હું તને ખૂબ પ્રેમ કરું છું, પણ આ બધું તું રહેવા દેજે. અથવા તો એ બીમાર થાય ને આપણને કહીએ કે દવા લાવી દે, આપણે કહીએ કે ના ના એ બધું રહેવા દેજે, પણ હા હું તને ખૂબ હૃદયથી હું તને પ્રેમ કરું છું, તો ચાલે? ન ચાલે ને. તો ભૌતિક જગતમાં પણ કોઈ પણ સંબંધ છે એ પ્રસ્થાપિત કરવા હોય, એસ્ટેબ્લિશ કરવા હોય તો સેવા જરૂરી છે ને. તો સેમ વે કૃષ્ણ સાથે આપણને જો સંબંધ આપણું ડેવલપ કરવું હોય તો પછી ભક્તિમય સેવા છે એ કરવી પડે. તો સાધના ભક્તિ એને કહેવામાં આવે છે. ઘણા લોકોને એમ થાય ને કે આ તો લાગણી વેડા છે, આ શું છે, આમ ધરાવો છો એવું ને એવું તો રહે છે, આ તો બધા લાગણી વેડા છે. તો એ લાગણી વેડા નથી, સાધના ભક્તિ એને કહેવામાં આવે છે. તો જરૂરથી ભોગ ભગવાનને ધરાવવું જોઈએ. જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી, માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. જનક રાજાનું ઉદાહરણ અહીંયા ભગવાન છે એ આપે છે. જનક રાજા કોણ હતા? હરે કૃષ્ણ માતાજી, સીતા માતાના પિતા. સીતાજીના પિતા છે અને એમના જે જમાઈ છે કોણ છે? તો પ્રભુ શ્રી રામ સાક્ષાત એમના જમાઈ છે. તો એમને કોઈ પણ કર્તવ્ય કર્મ હવે કરવા માટે રહે છે? નથી રહેતું ને. તો પણ એ પોતાનું નિયત કર્તવ્ય કરે છે. કેવી રીતે કરે છે? પોતાનું નિયત કર્તવ્ય કરે છે અને સાથે સાથે ભક્તિ પણ કરે છે. આપણે શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ આવે છે ને કે 12 મહાજનમાંથી આવે છે જનક મહારાજ. તો જન સમુદાય જે છે, ભગવાનના મોટા ભક્ત છે જનક મહારાજ,
તો સામાન્ય જન સમુદાય છે એને એના સમક્ષ પણ એક ઉદાહરણ સ્થાપિત કરવા માટે પણ જનક જેવા રાજા પણ પોતાનું નિયત કર્તવ્ય કર્મ તો કરે જ છે. પછી આગળ શું કહે છે ભગવાન? યદ યદ આચરતિ શ્રેષ્ઠ તત્ દેવેતરો જનઃ સ યદ પ્રમાણમ કુરુતે લોકસ્ત અનુવર્તતે. જસ્ટ તો મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. તો જે પણ શ્રેષ્ઠ જન છે એ લોકો જેવું આચરણ કરશે તો એવું જ આચરણ કોણ કરશે? તો સામાન્ય જન સમુદાય કરશે. તો એટલા માટે ભગવાન કહે છે કે જો અર્જુન તું યુદ્ધ નહીં કરે તો બધા કાલ આપણે જોઈ રહ્યા હતા ને કે અર્જુનજીના કારણોને ભગવાન જે ઉત્તરો આપી રહ્યા હતા. તો પછી અર્જુનજીને કહે છે કે તું યુદ્ધ નહીં કરે તો આપણે જોયું હતું કે બાળકો છે એ પરીક્ષા આપવા ગયા છે, 10th બોર્ડની એક્ઝામ છે આપવા ગયા છે અને જે ડિફિકલ્ટ પેપર જોઈને શું કે અમે નથી આપતા, ઘરે આવી જાય કે અર્જુનજી પણ છોડીને આવી ગયા હતા. જ્યારે પેપર અઘરું હોય તો અમે પણ છોડીને ભાગી જઈશું. તો આવી રીતે તને ફોલો કરશે જે સામાન્ય જનો છે. તો એટલા માટે તારી યુદ્ધ કરવું જોઈએ. તો અહીંયા આપણને પણ શું શીખવું જોઈએ કે આપણે પણ આપણા જે રોલ મોડલ છે ને એ સોચી સમજી વિચારીને આપણે બનાવવા જોઈએ. શું કામ? કારણ કે આપણા બાળકો પણ આપણું અનુસરણ કરે છે. તો આપણે જો આપણા રોલ મોડલ છે એ ટીવીમાં આવતા સો કોલ્ડ કહેવાતા સેલિબ્રિટીઝ હોય, એ અભિનેતા હોય, ક્રિકેટર હોય તો આપણા બાળકોનો પણ પછી એ જ રોલ મોડલ બનશે અને પછી એમની પણ અધમ યોનિમાં એમને જે નેક્સ્ટ બર્થ છે એ લેવું પડશે. અને આપણા જે રોલ મોડલ છે એ શ્રીલા પ્રભુપાદજી હોય, આપણા આચાર્ય પરંપરા છે, ગુરુ શિષ્ય પરંપરા છે, એમાંના કોઈ આચાર્ય હોય તો પછી આપણે જો ભગવદ્ ગીતાના ક્લાસીસ અટેન્ડ કરતા હોઈએ, આપણે જો આપણા જે બીજા વર્ગો હોય છે ને ભગવદ્ ગીતાના, તો એમાં ક્લાસ જયારે શરૂ થાય છે ને લેવલ 1 ના, તો એના પહેલા ને અડધો કલાક પહેલા જોઈન થવાનું હોય અને શ્લોક પઠન થતા હોય છે. તો આપણા આ 4 PM ની બેચમાં નથી થતું. રાતની જે 8 PM ની બેચ છે એમાં એક થતું હોય છે શ્લોક પઠન. તો તમને કોઈને પણ સારી રીતે જો શ્લોક ઉચ્ચારણ કરતા આવડે, આ લેવલ 1 પૂરો થઈ ગયા પાછળ, તો તમે પણ પોતાનું નામ છે એ જિગ્નેશ પ્રભુજીને અથવા તો મને તમે આપી શકો છો. તો આપણે જો શ્લોક પઠનમાં સહભાગી થઈએ, આપણે જો ભગવદ્ ગીતાના શ્રીમદ ભાગવતમના પણ વર્ગો રોજ સવારે આપણા થતા હોય છે ગુજરાતીમાં, રોજ સવારે 7 વાગે. તો એ જ આપણે અટેન્ડ કરીએ તો આપણા જે બાળકો છે એ પણ આપણને ફોલો કરે છે, આપણું અનુસરણ કરે છે. તો આપણે પણ આપણા બાળકો માટે રોલ મોડલ બનવાનું છે. હે પિતાપુત્ર, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. જનક રાજાનું ઉદાહરણ આપ્યું. હવે ભગવાન પોતાનું ઉદાહરણ આપે છે કે કોણ છે પોતે? તો ત્રણેય લોકના અધિપતિ છે પોતે. અને તો પણ એમના માટે તો કોઈ પણ કાર્ય કરવાની તો આવશ્યકતા જ નથી, પરંતુ જયારે આવી છે ત્યારે કરે છે ને પોતે પણ કર્તવ્ય. હવે બધા લોકોના સ્વામી જે છે તો એમને તો કોઈ વસ્તુનો પણ અભાવ નથી, તો શું કામ કર્તવ્ય કરવું પડે? શું કામ? કારણ કે જે એ પોતે જે રોલ મોડલ છે ને કૃષ્ણ જે કરશે તો બાકીના લોકો એમને ફોલો કરશે. એટલા માટે જયારે આવે છે ત્યારે 5 સારથી બને છે ને, શું એમને જરૂર હતી? પરંતુ દ્વારિકાના જે રાજા છે તો પોતાનું કાર્યભાર સંભાળે છે ને, અને ગુરુ પણ પોતે બનાવે છે ને કૃષ્ણ અવતારમાં જયારે આવે છે. હવે આપણે જોઈ ગયા છે કે જ્ઞાન છે એ જ્ઞાન જ કૃષ્ણથી આવે છે. તો પણ જયારે કૃષ્ણ અવતારમાં જયારે આવે છે ધરાતલ ઉપર, ત્યારે પોતે ગુરુ બનાવે છે ને સાંદીપની ઋષિને. અને રામ અવતારમાં જયારે આવે છે ત્યારે વશિષ્ઠજીને ઋષિ બનાવે છે. ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં જયારે આવે છે ત્યારે ઈશ્વરપુરીને પોતે ગુરુ બનાવે છે ને. શું કામ? કારણ કે પોતે એમને તો કોઈ પણ નિયત કર્તવ્ય કરવાની આવશ્યકતા નથી, પરંતુ એક ઉદાહરણ સ્થાપિત કરવા માટે એ પોતાનું કર્તવ્ય કરે છે. અર્જુને કહ્યું, હે વૃષ્ણિના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં શાથી પ્રેરાય છે? તો અહીંયા અર્જુનજી પૂછી રહ્યા છે કે ઘણી વખત એવું થાય ને કે આપણને ખબર પણ પડે છે કે આ કરવું તો ખોટું છે, તો પણ પાપ કર્મ કરવા માટે કેવી રીતે આપણે પ્રેરાઈ જઈએ છીએ? એ પ્રશ્ન અર્જુનજી આપણા બધા માટે પૂછી રહ્યા છે. તો પછી ભગવાન એનું જવાબ આપે છે. શું કહે છે? કામ એશ ક્રોધ એશ રજો ગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિધયેનામિહ વૈરિણમ
કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એ કામ જ છે. હરે કૃષ્ણ. તો જે રજોગુણથી ઉત્પન્ન થયેલું જે કામ છે એ જ એનું કારણ છે. કામ એટલે કે ઈચ્છા. આપણી પાસે જે આપણું નથી, જે બીજાનો છે, એ વસ્તુને ભોગવવાની જે પણ આપણી ઈચ્છા છે એને કહેવામાં આવે છે કામ. તો જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે. આપણે કાલનો જે અધ્યાય હતો, બીજો અધ્યાય, તો 2.62 અને 63 માં 8 સ્ટેજીસ, 8 પગથિયા જોયા હતા ને, કે કેવી રીતે કોઈ વ્યક્તિનું પતન થાય છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે, જોયું હતું ને, કે કેવી રીતે ધ્યાન કરવાથી, સતત ચિંતન કરવાથી કોઈ વસ્તુનો, અને પછી 8 એની સ્ટેજીસ હતી કે પછી એનાથી શું થાય છે, તો કોઈ વસ્તુ પ્રત્યે આસક્તિ થાય છે, કામના ઉત્પન્ન થાય છે, આસક્તિ થાય છે, આસક્તિથી કામના ઉત્પન્ન થાય, કામ પૂર્ણ થાય તો ક્રોધ થાય. તો એવી રીતે પછી કોઈ પણ વ્યક્તિનું છેલ્લે પતન થાય છે, સંસાર ભવકૂપમાં એ નીચે પડી જાય છે. તો અહીંયા ભગવાન એ જ કહી રહ્યા છે કે જે કામ છે, જે ભોગવવાની ઈચ્છા છે, તો એ પછી પૂર્ણ ન થાય. ઈચ્છા ક્યારે પણ કોઈની કદી પણ પૂર્ણ થતી નથી. તો શું થાય છે, પછી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધ છે તો પછી ક્રોધથી શું થાય છે, ક્રોધ છે એ સૌથી મોટો આપણો શત્રુ છે. ભગવાન જણાવે છે કે આ જગતનો સર્વભક્ષી અને મહાપાપી શત્રુ છે એ ક્રોધ છે. તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. અલગ અલગ માત્રા હવે બતાવી રહ્યા છે, ઉદાહરણ આપે છે ભગવાન. એક સરસ એનાલોજી આપી રહ્યા છે કે કામ છે, હવે કામ તો કારણ છે, અને એ કેવી રીતે હોય છે, તો બધામાં ઓછા વધુ પ્રમાણમાં હોય છે. એવું નહીં કે બધામાં સરખા પ્રમાણમાં હોય છે, એની માત્રા જે છે એ અલગ અલગ હોય છે. તો સૌ પ્રથમ છે કે અગ્નિ ધુમાડાથી. તો અગ્નિ હોય અને ધુમાડાથી આવૃત હોય તો શું કરે, પહેલાના જમાનામાં જેવી રીતે ચૂલા ઉપર ભોજન બનાવવામાં આવતું, તો જયારે અગ્નિ છે, ધુમાડો જયારે આવે ત્યારે આપણે શું કરીએ, એક ફૂંકણી હોય છે, એમાંથી ફૂંક મારી તો ફરીથી અગ્નિ છે એ પ્રજ્વલિત થઈ જાય છે. તો જે ધુમાડો હોય તો એ ઓછી માત્રા છે કામની, તો શું થાય, તો ઇઝીલી એ દૂર થઈ શકે છે, ફૂંક મારીએ તો થઈ શકે છે. અને પછી બીજું ઉદાહરણ છે કે દર્પણ ધૂળથી. તો દર્પણ છે એના ઉપર મિરર છે, એના ઉપર જો ડસ્ટ લાગેલી છે, ધૂળ જામેલી છે, તો એને ક્લીન કરવા માટે શું કરવું પડે, તો પછી કપડાથી એને ઝટકવું પડે, ગીલા કપડાથી એને પોછવું પડે, પછી પેપરથી, આવી રીતે જયારે ક્લીન કરીએ એટલે થોડુંક વધારે એમાં આપણને મહેનત છે, એફર્ટ છે એ વધારે જાય છે. પછી તો ત્રીજી માત્રા, જે માત્રા ખૂબ છે જો કામની, તો શું થાય, તો કયું એક્ઝામ્પલ આપી રહ્યા છે કે ભ્રૂણ છે એ ગર્ભાશયથી જેવી રીતે આવૃત હોય છે, તો આપણને ખબર છે એ ભ્રૂણને જયારે એ ગર્ભાશયમાં છે તો એને બહાર નીકળવા માટે 9 મહિનાથી પહેલા તો એ નીકળી શકતું નથી. તો વધારે સમય લાગે છે. વધારે માત્રા જો તમારામાં કામની હોય તો એનાથી નીકળવા માટે વધારે સમય પછી આપણને લાગી જાય છે. એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી તથા અગ્નિની જેમ બળતો રહે છે. કે જે કામ છે, જે ઈચ્છાઓ છે, એવું નથી કે એવી ઈચ્છા, એક ઈચ્છા છે આપણી પૂરી થઈ ગઈ તો બસ થઈ ગયું. મર્સિડીઝની ઈચ્છા હતી, કાલે આપણે જોઈ રહ્યા હતા, મર્સિડીઝ મળી ગઈ તો ઈચ્છા પૂરી, બસ બધું મળી ગયું, જીવનમાં મને બધું મળી ગયું, એવું થાય છે? નથી થતું. હજી પણ મોંઘી જે ગાડી છે એ પ્રાપ્ત કરવા માટે પછી ઈચ્છા થાય છે, ને ઈચ્છાઓ ક્યારે પણ પૂર્ણ થતી નથી. ઈચ્છાઓ અનંત છે. તો એવી રીતે ભગવાન કહે છે કે શું થાય છે, તો પછી આ જે કામ છે ક્યારે સંતુષ્ટ થતું નથી. કેવી રીતે છે એ, કે કોઈ અગ્નિ છે, અગ્નિમાં જો પેટ્રોલ નાખીએ તો શું થાય, તો એ કહે છે કે બસ બહુ પેટ્રોલ મળી ગયું, ખૂબ ઈંધણ મને મળી ગયું, હવે બસ બસ એવું કહે છે. અગ્નિ તો હજી પણ પ્રજ્વલિત, જોરથી આ ભડાકો જ અગ્નિનો થયા કરે છે. તો સેમ વે જો આપણી કામ ઈચ્છાઓ છે એ ક્યારે પણ પૂર્ણ થતી નથી. એક પૂરી પણ થઈ ગઈ, મને તો એક 1 BHK ફ્લેટ છે એ જોઈતું હતું, એ મળી ગયું, તો હવે 2 BHK જોઈએ, એ પણ મળી ગયું, તો હવે મોટો બંગલો જોઈએ. તો આ ઈચ્છાઓ છે એ અનંત આપણી રહે છે, એ વધતી જ જાય છે. તો ઇન્દ્રિય, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. હવે બતાવી તો દીધો કે કારણ શું છે, કામ છે. પાપ કર્મ માટે ભગવાન જણાવી રહ્યા છે કે કારણ છે કામ, કામના કારણે બધું પાપ કર્મ માટે પ્રવૃત્ત થઈએ છીએ. તો એનું નિવાસ સ્થાન કયું છે, તો હવે નિવાસ સ્થાન બતાવી રહ્યા છે કે 3 એના નિવાસ સ્થાન છે. કયા કયા, તો ઇન્દ્રિયો છે આપણી, મન અને બુદ્ધિ, અહીંયા એ રહે છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે.
વાસ્તવિક જ્ઞાન જે છે આપણું કયું છે કે આપણે જીવાત્માઓ છીએ તો આપણે કૃષ્ણના નિત્ય દાસ છીએ, કૃષ્ણ સાથેનો સંબંધ છે એ ભૂલી ગયા છીએ, વાસ્તવિક જ્ઞાનને ભૂલી ગયા છીએ અને અહીંયા ભૌતિક જગતમાં હેરાન થઈ રહ્યા છે. તો એક શ્વેતાશ્વર ઉપનિષદમાં એક ઉદાહરણ આવે છે જેનું રેફરન્સ છે, જે ઉદાહરણ છે એ અહીંયા પ્રભુપાદજી ભાવાર્થમાં આપે છે કે રથ છે, કયો રથ છે તો આપણી જે શરીર છે એનું રથ છે. જે ઘોડાઓ છે 5 ઘોડાઓ તો કયા છે? ઇન્દ્રિયના વિષયો છે, ઇન્દ્રિયો છે એ આપણી 5 ઇન્દ્રિયો, આંખ, કાન, નાક, મોઢું અને જીભા. તો આવી રીતે જીભા અને સ્કિન જે છે આપણી ત્વચા, તો આ 5 ઇન્દ્રિયો છે એ 5 ઘોડાઓ છે. અને પછી તો મન છે એ લગામ છે અને જે ચલાવનાર છે રથનો, જે સારથી છે એ કોણ છે? એ છે બુદ્ધિ. અને જે ભાઈ પાછળ આપણે જોઈ રહ્યા છે રથમાં બેઠા છે કોણ છે? એ આત્મા છે. તો મન છે ને, મન જો આપણું વશમાં નથી તો મન શું કરે? મન ઇન્દ્રિયો વશમાં નથી તો મન ઇન્દ્રિયોને, ઇન્દ્રિયો જે કંઈ પણ ઈચ્છા કરે એ મન આપણને પૂરી કરવા માટે કહે છે. અલગ અલગ દિશામાં બધા ઘોડા દોડ્યા કરે, અલગ અલગ ઇન્દ્રિયો છે, અલગ અલગ ઈચ્છાઓ એ પોતાની વ્યક્ત કર્યા કરે. તો પછી મન શું કરે કે આપણને કે મન કે ઠંડીના દિવસો છે તો પણ આપણને કે રાત્રે કે આઈસ્ક્રીમ ખાવાનું મન થઈ રહ્યું છે. તો પછી બુદ્ધિ છે ને, પછી બુદ્ધિ કામ ઉપર લાગી જાય છે. હા, તને આઈસ્ક્રીમ ખાવી છે તો અત્યારે કયું આઈસ્ક્રીમ પાર્લર ખુલ્લું રહેશે તો આપણને એ બતાવે છે પછી, અને આપણને આખી ફેસિલિટી એ પૂરી પાડે છે, આખી વ્યવસ્થા એવી કરી નાખે છે કે જેનાથી આપણે આપણી જે ઈચ્છા છે, જે મન કરી રહ્યું છે એ પૂર્ણ કરી શકીએ. અને આ બધામાં શું થઈ રહ્યું છે તો જે આત્મા ત્યાં બેઠું છે ને એ હેરાન થઈ રહ્યું છે. શું કામ? કારણ કે બુદ્ધિ છે ને એ ભૌતિક છે, બુદ્ધિ જો આધ્યાત્મિક હોય. શું કામ બુદ્ધિ આધ્યાત્મિક નથી? કારણ કે આત્માને ખોરાક આપ્યું નથી. આત્માનો ખોરાક શું છે તો ભગવાનનું નામ જપ કરવું એ આત્માનો ખોરાક છે. આત્માને ખોરાક નથી આપતા, આત્મા સ્ટ્રોંગ નથી તો એના કંટ્રોલમાં બુદ્ધિ નથી, બુદ્ધિ એના વશમાં નથી તો બુદ્ધિ ભૌતિક છે, આધ્યાત્મિક નથી. અને પછી શું કરે તો મનની વાતોમાં આવી જાય અને મન જે પણ ઈચ્છા વ્યક્ત કરે છે એ પૂરો પાડવામાં એ પ્રયત્ન કરે છે, જેનાથી આપણે હેરાન થતા હોઈએ છીએ. તો આત્માને એનું જે ખોરાક છે એ આપવું જોઈએ. હરે કૃષ્ણ મહામંત્ર જરૂરથી જપ કરવું જોઈએ. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના આ મહાન પ્રતીક એટલે કે કામ નું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. ઘણા લોકો કહે ને કે કરીશું ને અમે ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું છે, કરીશું અમે 60 વર્ષની પાછળ રોજ વાંચીશું અમે ભગવદ્ ગીતા, અથવા તો કે નામ જપ કરવાનું છે 60 વર્ષની પાછળ ત્યારે અમે જરૂરથી કરીશું, ફૂલ ટાઈમ અમે ભક્તિ માટે જ અમે સ્પેન્ડ કરીશું. પરંતુ ભગવાન શું કહી રહ્યા છે કે જેટલી વહેલી તકે થઈ શકે એ કરવાનું છે. ભક્તિમય સેવા એવું નથી કે આપણે જ્યારે આપણું શરીર છે એ સક્ષમ ન રહે અને આપણી પાસે એટલી એનર્જી ન રહે ત્યારે આપણે ભગવાન, અને પહેલી વાત તો કોને ખબર છે કે આપણું લાઈફ ટાઈમ કેટલું છે, કેટલા વર્ષો સુધી આપણે જીવિત રહેવાના છીએ. તો જેટલું વહેલું થઈ શકે ને, અતિ દુર્લભ જે માનવ જીવન, માનવ શરીર આપણને મળ્યું છે 84 લાખ યોનિઓમાં ફરી ફરીને, તો જરૂરથી આપણું આ જે માનવ જીવન છે એ સાર્થક આપણે આ જ જન્મમાં કરવું જોઈએ કે આ જ જન્મમાં હું કેવી રીતે ભગવત પ્રાપ્તિ કરી શકું. તો આપણે જોઈ ગયા છે બીજા અધ્યાયમાં કે પુનર્જન્મ તો ફિક્સ જ છે અને શરીર તો મળે જ છે, કાં તો ભૌતિક મળશે અહીંયા જો ભૌતિક જગતમાં ફરીથી જન્મ થશે તો, અને જો આધ્યાત્મિક જગતમાં ભગવાનના ધામમાં મળે તો પછી આધ્યાત્મિક શરીર મળે છે. તો ચેતના અહીંયા બતાવી દી છે કે ચેતનાના સ્તર છે અલગ અલગ. જો શારીરિક ચેતના સ્તરની ચેતના હોય આપણી તો ફક્ત ખાવા પીવાનું એટલું જ સમજ આવે. પશુ સમાન જે ચેતના હોય છે એ ચેતનાનો સ્તર છે શારીરિક સ્તર. પછી તો કામુક વિષયાસક્ત સ્તર આવે છે, જ્યાં ખાવા પીવાની સાથે સાથે હજી પણ મને આ મળી જાય, મને સારા મિત્રો મળી જાય, મને સારું મકાન રહેવા માટે સારા વસ્ત્રો મળી જાય, આવું બધું જે છે હજી વિષય વસ્તુઓ જે છે એ મળે તો એ વિષયાસક્ત સ્તરની આપણી ચેતના થઈ. હજી થોડુંક ઉપર ઉઠીએ તો માનસિક સ્તરની કે જ્યાં ચિંતન થવા માંડે કે અરે હું વાસ્તવમાં કોણ છું, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા માટે જે આપણે પ્રશ્ન થાય છે કે હું કોણ છું અને મારું ઉદ્દેશ્ય શું હોવું જોઈએ, આના માટે જે સર્ચ કરે તો એ માનસિક સ્તરની ચેતના છે. પછી તો બૌદ્ધિક સ્તરની પછી એ હજી એના
એ જાણવા માટે પ્રયત્ન કરે, એને ખબર પડે કે હું આ શરીર નથી, હું તો આત્મા છું. આત્મા છે અને આત્માની સાથે સાથે પરમાત્મા પણ છે. આ જયારે એને ખબર પડે તો બૌદ્ધિક સ્તરની ચેતના થઈ. અને પછી જયારે ખબર પડે કે આત્મા સાથે આત્માનો પરમાત્મા સાથેનો સંબંધ શું છે, કે આપણે આ જે આત્મા છે આપણું સ્વરૂપ શું છે, તો કૃષ્ણની સેવા કરવું, કારણ કે આપણે એના અંશ છે. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે ને, મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતન, કે બધા જે જીવાત્માઓ છે એ કોણ છે, તો ભગવાનના અંશ છે. તો અંશનું કામ શું છે, અંશની સેવા કરવી. અને 7મા અધ્યાયમાં ભગવાન કહે છે કે આ જે જીવ છે એ બધા શું છે, તો ભગવાનની પરાશક્તિ છે. તો આપણે શક્તિ છે ભગવાનની, અને ભગવાન શક્તિમાન છે. તો શક્તિનું કામ છે શક્તિમાનની સેવા કરવી. તો એ આપણી થઈ ગઈ આધ્યાત્મિક સ્તરની ચેતના. તો આગળ શું જણાવે છે ભગવાન, તો કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે. બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને આત્મા એ બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. તો શું કરવું જોઈએ, આત્માને સ્ટ્રોંગ બનાવવાનું છે, આત્માને ખોરાક આપવાનું છે, જેનાથી શું થશે, તો આત્મા બુદ્ધિને પછી કહે છે કે બુદ્ધિ આ શું કરી રહ્યો છે, લગામને તું ખેંચ, આ જે મન રૂપી લગામ છે એને ખેંચ. આ જો બધા ઘોડાઓ અલગ અલગ દિશામાં જઈ રહ્યા છે, તો લગામને તું કસીને ખેંચી લે. તો પછી બુદ્ધિ છે એ મનરૂપી લગામને ખેંચશે, અને આ જે ઘોડાઓ અલગ અલગ દિશામાં હતા એ બધું જ લાઈનમાં આવી જશે. ઘોડા પણ એક દિશામાં, મન પણ એક જ દિશામાં, બુદ્ધિ પણ એક દિશામાં. આ બધું જે અલગ અલગ જઈ રહ્યું છે, તો એને આપણને કરવાનું શું છે, તો એક લાઈનમાં એને ગોઠવવાનું છે. કેવી રીતે ગોઠવી શકીશું, તો આત્માને ખોરાક આપીશું, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીશું, તો એક લાઈનમાં આવી શકે છે. આ અધ્યાયમાં આપણે જોયું કે ત્યાગ કે ક્રિયા, કર્મ કરું કે ત્યાગ કરું, જે અર્જુનજીનો પ્રશ્ન હતું કે નોલેજ અથવા તો બધું છોડી દઉં હું. તો ભગવાને શું કીધું હતું કે મિથ્યાચારી બનવા વિશે ના પાડી હતી, કે છોડીને જો તારું વિષય ચિંતનોમાં મન રહે તો આ કરવાનું નથી. પછી નિષ્કામ કર્મયોગ છે એ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે, કે કર્મકાંડથી કર્મ યોગ સુધીનો ભગવાને જ્ઞાન આપ્યું છે. પછી ઉદાહરણ દ્વારા જીવવું જોઈએ, આપણે ઉદાહરણ બનવું જોઈએ, રોલ મોડેલ બનવું જોઈએ. અને સૌથી મહાન દુશ્મન છે કામ, એને કેવી રીતે પરાસ્ત કરી શકીશું. તો આ અધ્યાયનું સૌથી ઇમ્પોર્ટન્ટ મેસેજ કયું હતું, કે હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવાનું છે. આ યુગનો ધર્મ છે, કલયુગનો યુગ ધર્મ છે, આપણે જોઈ ગયા છે. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો કૃપા કરીને આ જપ કરો અને ખુશ રહો. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક, ધૈર્યપૂર્વક મને સાંભળ્યું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ સર્વેને. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. તમારા બધાનો હરે કૃષ્ણ માતાજી.